દેશ તારને જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસદિ ભક્ત વૃંદ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. વેલકમ શોભા માતાજી, દંડવત પ્રણામ. સ્વાગત છે તમારું. વેલકમ. તો બધા પાર્ટિસિપેન્ટ નું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ 35મી બેચ લેવલ 1 7મા અધ્યાયની ચર્ચાઓ કરવા માટે. અધ્યાયની શરૂઆત કરતા પહેલા આપણા પ્રિય ભગવાન શ્રી રાધા ગોવિંદ ના ચરણોમાં આપણે વંદન કરીએ, ભગવાનને પ્રાર્થના કરીએ કે આજથી જે ભક્તિ યોગની શરૂઆત થઈ રહી છે, ભગવદ ગીતાનો બીજો વિભાગની શરૂઆત અમે કરવા જઈ રહ્યા છીએ. અમારા ઉપર કૃપા કરજો કે આ વિભાગ અમે સમજી શકીએ. કારણ કે કહેવાય છે કે મોટા મોટા પ્રખર જ્ઞાનીઓ, પ્રખર વેદાંતિઓ પણ આ વિભાગને આજ સુધી સમજી શક્યા નથી. કારણ કે એ માત્ર ભગવાનની અહેતુકી કૃપાથી સમજી શકાય છે, બીજો કોઈ ઓપ્શન નથી. સ્લાઇડ વિઝિબલ છે ને મારું? હા પ્રભુજી. બિનીજી, થેન્ક યુ. વેલકમ. જય પટેલજી, નિરૂપમા માતાજી. આજ તો રવિવારની ખાસ આમાં દેખાય છે અસર પાર્ટિસિપેન્ટમાં, સન્ડે મોર્નિંગ. ઓકે, ચલો શરૂઆત કરશું. વેલકમ આરતીજી. શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શુદ્ધ ભક્ત, ભગવાનના પાર્ષદ અર્જુનજીના ચરણોમાં વંદન કરીએ. શ્રીલ પ્રભુપાદજી જય પતાકા સ્વામીજી મહારાજ અને નામ અનિષ્ટદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી મંગલાચરણથી શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકં. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતા પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ એવરીવન. બધા પાર્ટિસિપેન્ટ નું સ્વાગત છે. તો આજે અધ્યાય ની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ 7મો અધ્યાય, પરમેશ્વરનું જ્ઞાન. તો ઘણી વખત યસ જિગ્નેશ દરબારજી આવી ગયા છે. થેન્ક યુ પ્રભુ. ઓકે, એન્ડ ડોક્ટર દીપ્તિ પંડ્યા ઇઝ હિયર. યા ઓકે, અમને પણ કોસ્ટ બનાવી દઈએ. ઓકે, આવી ઘણી નાની નાની સેવાઓ હોય છે, કો-હોસ્ટની હોય છે, એડમિનની હોય છે, અને એ તમે લોકો કરી શકો એવી સેવા છે. તો જે લોકોને ઇન્ટરેસ્ટ હોય એ લોકો મારો કોન્ટેક્ટ કરજો.
આવી નાની નાની સેવાઓ લેવાની. સેવા કરવાથી ભક્તિમાં દ્રઢતા આવે છે, કન્ટિન્યુટી જળવાય છે, અને ક્લાસ છે એ એકદમ એટેન્ટિવલી એટેન્ડ થઈ શકે છે. યસ બાપુ, વેલકમ. બાપુ શ્રી અમરસિંહ, સ્વાગત છે તમારું. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, શાની તો સેવા પ્રભુ? આ બધી વોલેન્ટિયરની સેવા, એડમિનની સેવા, કોહોસ્ટની સેવા. તો અદ્ભુત યાત્રા છે, જીવન પરિવર્તનની યાત્રા છે. ભગવદ ગીતા તમને બધાને ખબર છે, તમે બધા જૂના પાર્ટિસિપન્ટ ઘણા બધા છે ને મહેસૂસ કર્યું હશે, પણ ખાસ જે નવા પાર્ટિસિપન્ટ છે એને ઘણી વાર એવું થાય કે ભાઈ નથી ખબર પડતી. પ્રભુજી તમે કહો છો ઉપરથી જાય છે, બરાબર. ઘણી વાર એવું બને તમારું જે બેકગ્રાઉન્ડ છે, તમે અલગ અલગ સંપ્રદાય, તમે કોઈક અલગ આચાર્ય અને કોઈકને સાંભળતા હોય તો મારા વિચારો સાથે કદાચ તમને મેચ ના થાય, શરૂઆતમાં એવું લાગે, બરાબર. પણ ઘણી વાર તો એવું થાય તમારું ઓપોઝિટ ઓપિનિયન પણ હોય. મારી તમને બે હાથ જોડીને વિનંતી છે કે તમે એક વખત 18 અધ્યાય પૂરા કરો, સર્ટિફિકેટ લો, તમે લેવલ 2 માં આવો. લેવલ 2 માં તમે તમારા બધા જ પ્રશ્નને રજૂ કરો, બરાબર. આપણે બધા જ પ્રશ્નની ચર્ચા કરીશું ને શાસ્ત્ર સંદર્ભ આપી અને આપણે એને સોલ્યુશન કરવાની કોશિશ કરશું. કારણ કે આ તો ભગવાનનું દિવ્ય જ્ઞાન છે ને, આ વરસાદ જેવું છે. ભાઈ તમને ખબર પડે કે ના ખબર પડે, તમે બહાર નીકળ્યા અને વરસાદ આવતો હોય તો તમે ભીના થવાના, ભીંજાવાના. ઓલું આગનો સ્વભાવ છે બાળવું, દજાડવું. હવે નાનું બાળક એમ કે ભાઈ મને ખબર નથી, દજાડે કે ના દજાડે. બાળક હાથ નાખે તો દાજી જાય કે નહીં? દાજી જાય. ખબર પડે કે ના પડે? એમ ભગવદ ગીતાનું જ્ઞાન, ભગવદ ગીતાના દિવ્ય શ્લોકો એ આ ભૌતિક જ્ઞાન નથી, દિવ્ય જ્ઞાન છે. ખબર પડે કે ના પડે. ઇવન રામચરિત માનસની અંદર એક સરસ મજાની ચોપાઈ છે, ગોસ્વામીજીએ લખેલી છે. ત્યાં સુધી લખેલું છે, કોઈ વ્યક્તિ ખુશીથી અથવા કોઈ વ્યક્તિ ક્રોધમાં, બરાબર, કોઈ વ્યક્તિ ખુશીથી અથવા કોઈ વ્યક્તિ ક્રોધમાં, કોઈ જાણતા કે અજાણતા પણ જો ભગવાનનું નામ લે છે તો એને 10 દિશાઓમાંથી મંગળતાનો અનુભવ થાય છે. 10 દિશામાં મંગળતા એટલે શું? માયા દેવીનું એટેક ના થાય અને ભગવત ધામ પ્રાપ્ત કરે. આ ગોસ્વામીજી લખે છે રામચરિત માનસની અંદર. કારણ કે આ દિવ્ય શબ્દ છે, ભગવાનના નામ, બરાબર. હું તમને મારી જ વાત કરું. શરૂઆતમાં હું જયારે જોઈન થયો પહેલી બીજી વખત, તો પહેલી વખત ઇંગ્લિશમાં ભગવદ ગીતાના ક્લાસ જોઈન કર્યા, બીજી વખત હિન્દીમાં જોઈન કર્યા. ઉપરથી જાય ક્લાસ ચાલુ થાય, તમે તો બધા તો એટેન્ટિવલી જોઈન કરો છો, અમુક તો વિડીયો રાખીને જોઈન કરે છે. હું તો ક્લાસ જેવો ચાલુ થાય 10-15 મિનિટ થાય મને ઊંઘ આવી જાય, સુઈ જતો લિટરલી. મોબાઈલ છાતી ઉપર હોય ને હું તો આરામ જ કરી લઉં. 1 કલાક ઊંઘ પતે એટલે ક્લાસ પૂરો થાય. આવું તો મારા 2 ક્લાસ થયા શરૂઆતમાં, લેવલ 1 ના, બરાબર. ધીમે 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 ઇન્ટરેસ્ટ પડ્યો. મને એવું હતું શરૂઆતમાં કે ભાઈ આ મારા માટે નથી. હું તો પોતે ડોક્ટર, હોસ્પિટલ, લાઈફસ્ટાઈલ તમને બધાને ખબર છે સર્જનોની લાઈફસ્ટાઈલ કેવી હોય. શનિ રવિ આવે એટલે ગાડી લઈને નીકળી જવાનું, ફરવાનું, હોટેલ, બીચ, પાર્ટી, આવી બધી લાઈફસ્ટાઈલમાં અચાનક ભગવદ ગીતાનો આ કોઈકની લિંક મને મળી ગઈ. ફેસબુક સ્ક્રોલ કરતો હતો ને કોઈક તમારા જેવા વહાલા વૈષ્ણવોએ લિંક મૂકી દીધી હશે ને એના ઉપર ક્લિક થઈ ગયું ને પકડી લીધા પ્રભુપાદે. મૂકો બધું, આવી જાવ, બરાબર. ધીમે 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 ખબર પડી કે નહીં, આ ઘણા માણસો માટેનું નથી. પેલા આપણને એવું હતું કે આ તો દાદા વાંચે ભગવદ ગીતા, બરાબર. પછી ખબર પડી કે આમાં તો મારા કરતા હાયર એજ્યુકેટેડ માણસો છે, મારા કરતા યંગ છે, મારે તો મોડું થઈ ગયું હતું. એ મારા કરતા નાના 15 વર્ષ, 17 વર્ષ, 16 વર્ષ, 20 વર્ષના યંગસ્ટર છે કે જે ભગવાનને કમ્પ્લીટ શરણાગત થઈ ગયેલા છે, વેલ એજ્યુકેટેડ બધા, બરાબર. કેટલા બધા એન્જિનિયર છે, ટીચર્સ છે, માતાઓ છે, ગૃહિણીઓ છે, બરાબર. તો ઘણી વાર શરૂઆતમાં આપણને એવું લાગે, પણ તમે ધીમે ધીમે કન્ટિન્યુટી જાળવજો. શ્યોર આમાંથી જીવન પરિવર્તન તમારું થશે અને થશે. અહીં કેટલા બધા પાર્ટિસિપન્ટ એવા છે ને કે જે વારંવાર લેવલ 1 કરવા આવે છે. શોભા માતાજી છે, શોભનાબેન વોરાજી છે, તબિયત સારી નહોતી, ઓપરેશન આવ્યું હતું, છતાં પણ એ ક્લાસ જોઈન કરે છે. લલિત કુમાર વેદ પ્રભુ અમારા છે, હમણાં ભાગવતમમાં. કેટલા બધા પાર્ટિસિપન્ટ, બેલાજી છે, બાપુ છે, બરાબર. જિગ્નેશ દરબારજી છે. ડે એન્ડ નાઇટ, ક્યારેક નાઇટ ડ્યુટી, ક્યારેક ડે ડ્યુટી, બરાબર. પ્રભુનું રોટેશન ડ્યુટીમાં જોબ હોય તોય સવારે મંગલા આરતીમાં હોય. ઘણી વાર 1 કલાક સુતા હોય તોય ઉઠી અને મંગલા આરતીમાં હોય. જીવન પરિવર્તનની આ યાત્રા છે. શરૂઆત કરીએ તો આજનો જે અધ્યાય છે ને એ ભક્તિ યોગ અહીંથી શરૂઆત થઈ રહ્યો છે. તમને બધાને મેં ગઈકાલે કીધું હતું કે પેલા 6 અધ્યાય કર્મયોગના આપણે પૂર્ણ કરી દીધા, અને આ સેન્ટરના જે 6 અધ્યાય છે ને, ઓલું સેન્ડવિચ આપણે પેલા દિવસે જોયું હતું ને, બરાબર, કે ઉપરનું કવરિંગ કર્મયોગનું, નીચેનું કવરિંગ છે જ્ઞાન યોગનું, વચ્ચેના જે 6 અધ્યાય છે ને ભક્તિ યોગ.
મોટા મોટા વિદ્વાનો છે ને એ આ 6 અધ્યાય ને સમજી નથી શીખતા. મોટા મોટા વિદ્વાનો કહેવાતા જ્ઞાનીઓ ભગવદ ગીતાનો નિચોડ નથી જાણતા. બરાબર. અને આપણે બધા શ્રીલ પ્રભુપાદની કૃપાથી જાણવાની કોશિશ કરી રહ્યા છીએ. તો આ અધ્યાયની અંદર ભગવાન વિશે જ્ઞાનનો મહિમા આવશે અને આ અધ્યાયમાં ભગવાન તમારા મારા વિશે કહેશે કે કૃષ્ણ ભાવનામૃતમાં આવવું એ કોઈ સામાન્ય પ્રસંગ નથી. હું તમને પહેલેથી કહું છું ને. આજે ભગવાન 7મા અધ્યાયમાં તમારા માટે 2 શ્લોક કહેવાના છે. બરાબર. ભગવાન એ પણ કહેશે કે એના શરણે કોણ આવે છે. ભગવાન એ પણ કહેશે કે ભગવાન કોણ છે. ભગવાન એ કહેશે કે મારી શક્તિઓ કઈ કઈ છે. ભગવાન એ કહેશે કે મને તમે કઈ રીતના યાદ રાખી શકો છો. સરસ અધ્યાય છે ભક્તિ યોગનો. અને શરૂઆત કરીએ પહેલા શ્લોકથી. આપણે પહેલા શ્લોકની અંદર શ્રી ભગવાન વાંચું. જો અહીંયા અર્જુનજીનો પ્રશ્ન નથી. બરાબર. ડાયરેક્ટ ભગવાન બોલી રહ્યા છે. શું કામ? તો કે 6.47 આપણે ગઈકાલે છેલ્લો શ્લોક જે જોયો ને, તો છેલ્લો શ્લોકની અંદર ભગવાને કન્ક્લુઝન આપી દીધું. આ બધા જ યોગનું કન્ક્લુઝન આપી દીધું. કર્મયોગ, જ્ઞાન યોગ, નિષ્કામ કર્મયોગ, સકામ કર્મયોગ, હઠ યોગ, બધાનું કન્ક્લુઝન આપીને ભગવાને શું કહી દીધું કે યોગી નામ અપી સર્વેશામ મદ્ગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયયુક્તો મત સમયયુક્તો તમ મત. હવે આ શ્લોક છે ને એ કેટલા બધા નથી સમજી શકતા. કર્મયોગ લઈ લે, જ્ઞાન યોગ લઈ લે, હઠ યોગ લઈ લે, પણ આમાં તો બહુ ઈઝી છે ને. શ્રદ્ધાવાન ભજતે યો મામ. આનાથી તો સરળ. બરાબર. સંસ્કૃતના શબ્દ છે પણ એવા શબ્દ છે ગુજરાતી જેવા છે. શ્રદ્ધા, ભજતે, ભજતે એટલે ભજન કરું, મામ એટલે મારું. સમયયુક્ત તમામ મત. ભગવાન એમ કહે છે જે મારું ભજન કરે છે, શ્રદ્ધાપૂર્વક મને પ્રેમ કરે છે, ઉત્તમ છે. છતાં માણસો ભગવદ ગીતા વાંચી અને કર્મયોગનો પ્રચાર કરતા હોય છે. બરાબર. જ્ઞાન યોગનો પ્રચાર કરતા હોય, નિરાકારવાદીઓ હઠયોગનો, બરાબર, આ બધા પ્રચાર કરતા હોય છે. ઠીક છે, સ્વતંત્રતા છે બધાને, પણ કોણ સમજાવી શકે? શ્રીલ પ્રભુપાદજી જેવા જે શુદ્ધ ભક્ત હોય ને એ સમજાવી શકે. બીજા કોઈની શક્તિ નથી અને બીજા કોઈની લાયકાત પણ નથી. કારણ કે લાયકાત 4.3 ભગવાન સ્વયં કહે છે કે મારું જ્ઞાન લેવાની લાયકાત શું? ભક્તો અસીમે સખા ચેતી. જ્યાં સુધી આ 2 ક્વોલિટી તમારામાં મારામાં નહીં આવે તો 50 વખત ભગવદ ગીતા વાંચી લો, 50 વખત, તમને નહીં ક્લેરિટી આવે. કારણ કે એ સેવા દ્વારા આવશે. એટલે મેં ના કીધું શરૂઆતમાં આજે શું કામ કીધું કે નાની નાની સેવા છે, લેવાની કોશિશ કરજો. ઘરે નાના નાના ઠાકોરજી હોય તો એને એની સેવા કરવાની, શ્રૃંગાર કરવાનો, ભોગ લગાડવાનો. ભોગ લગાડ્યા વગર જમવું નહીં. બરાબર. સેવા છે. ઓકે. તો ભગવાન બોલી રહ્યા છે કારણ કે ભગવાને કીધું કે સર્વશ્રેષ્ઠ યોગ છે ભક્તિ યોગ છે. તો સ્વાભાવિક છે અર્જુનજીને પ્રશ્ન થાય, ભગવાન તમે કીધું તો ખરી સર્વશ્રેષ્ઠ ભક્તિ યોગી છે, ભક્તિ કઈ રીતના કરવાની? હા તો સમજાવું. અચ્છા, ભક્તિ કોની આપણે કરી શકીએ? જો તમે અને હું, આપણે બંને પ્રેમ કોને કરી શકીએ? બરાબર. જેના વિશે આપણે કંઈક જાણતા હોય. બરાબર. આપણે વ્યક્તિ વિશે કઈ જાણતા જ ન હોય, એનું ઐશ્વર્ય, એની શક્તિ, તો આપણને એના પ્રત્યે એટ્રેક્શન એ ન થાય. પ્રેમ તો પછીની વાત આવે, પેલા એટ્રેક્શન, આકર્ષણ પણ ના થાય ને. એટલા માટે વચ્ચેના જે અધ્યાય 7 થી લઈને 12 એ ભક્તિ યોગના અધ્યાય, એમાં ભગવાન 7મા અધ્યાયમાં પરમેશ્વરનું જ્ઞાનથી શરૂઆત કરી રહ્યા છે. બરાબર. કારણ કે શું કામ કહેવાના છે? તો કે આપણને એના પ્રત્યે આકર્ષણ જાગે. સાદી ભાષામાં કોઈ તો ખબર પડે કે આપણો બાપ છે ને કેટલો શક્તિશાળી છે ને, એ 7 થી લઈને 12 અધ્યાયમાં ખબર પડે. શું કામ અલગ અલગ જગ્યાએ માથા ટેકવા પડે? આપણા બાપ દાદા કૃષ્ણજી, રામચંદ્રજીની ભક્તિ કરતા હતા, અને આપણે બધા અત્યારે કઈ ને કઈ ભક્તિ કરવા માંડ્યા છે. વિચાર કરો, શું આપણે બાપ દાદાની બુદ્ધિ નહોતી? શું નરસિંહ મહેતાને ખબર નહોતી? સંત તુકારામજીને ખબર નહોતી? યોર સ્ક્રીન ઇઝ નોટ વિઝિબલ. ઉપાસનાજી એમ કે છે, નથી સ્ક્રીન વિઝિબલ? 7.1 શ્લોક દેખાય છે. ઓકે, થેન્ક યુ. જોઈ લેજો ને ઉપાસના માતાજી, તમારા તરફથી કંઈક ઇસ્યુ લાગે છે, સ્ક્રીન કેમ વિઝિબલ નથી, જોઈ લેજો. તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલી રહ્યા છે, હે પૃથા પુત્ર, હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહે. આગળ કીધું ને, બદગતે અંતરાત્મના. 6થા અધ્યાયનો છેલ્લો શ્લોક સાથે કનેક્ટ કરવાનો છે આપણે. ભગવાન એમ કે છે કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહીશ. કારણ કે મેં કીધું મારી ભાવનાથી પૂર્ણ રહી, શ્રદ્ધાપૂર્વક મારી ભક્તિ કરે, ઉત્તમ છે. તો હવે કેવી રીતના કરવાનું છે તું સાંભળ ભાઈ, હું તને સમજાવું છું. ભગવાન કહે છે, બરાબર, મનને મારામાં અનુરક્ત કરી અને યોગાભ્યાસ કરતો રહી, મને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈને. અહીંયા યોગાભ્યાસ નો મતલબ તો તમે બધા યોગની વ્યાખ્યા હવે સમજી ગયા છો ને.
મનમાં ક્લિયર છે ને, ડાઉટ નથી ને કે યોગ એટલે ઓલું 1 2 3 4 આ નથી, એ તો ખબર છે ને કે યોગ એટલે હિમાલયની ગુફામાં જવું, આ યોગ નથી, ખ્યાલ આવી ગયો છે ને. યોગ એટલે કે યુજ ધાતુમાંથી આવતો શબ્દ. યોગ એટલે ભગવાન સાથે જોડાવું, ભગવાનમાં વિલીન થઈ જવું નહીં, ભગવાન સાથે જોડાવું. કઈ રીતના? ભગવાનના ચરણોની સેવા કરવી, ઠાકોરજીની સેવા કરવી. નવધા ભક્તિ આપણે બીજા અધ્યાયમાં ભણી ગયા કે નહીં? શ્રવમ કૃષ્ણ, શ્રવણમ કીર્તનમ, વિષ્ણુ સ્મરણમ. બરાબર. તો આ 9 જે તબક્કા છે, પદ્ધતિ છે, એના દ્વારા ઠાકોરજીને સેવા કરવી, ધેટ ઇઝ યોગ. ભગવાન કે હું તને સમજાવું છું. બરાબર. હવે આ શ્લોકની અંદર છે ને એક સંશય નામનો શબ્દ ખૂબ મહત્વનો છે. સંશય. બરાબર. મેં તમને હમણાં કીધું એમ કેટલાય બધા અલગ અલગ સંપ્રદાયો છે. હમણાં તમને આની જ વાત કરું, હું જ્યાં જગ્યાએ રહું છું ત્યાં અત્યારે ભાગવતમ ચાલી રહી છે. એક મહાનુભાવ છે, ભાગવતમની કથા લઈ રહ્યા છે, 5 દિવસનું પારાયણ છે. તો મેં એના પોસ્ટર જોયા કે કૃષ્ણજીનો ફોટો નથી. બરાબર. એમના ગુરુ મહારાજ છે કે વોટેવર, વ્યક્તિ વિશેષના મોટા મોટા ફોટા છે, જે તે વ્યક્તિ વિશેષના ફોટા છે, પણ જેનો તમે મહિમાનું ગુણગાન કરવાના છો એનો ક્યાંય ફોટો નથી. આખું મોટું બધું બેનર છે, કૃષ્ણચંદ્રજીનો એક પણ ફોટો નથી. જે ભાગવતની અંદર સુખદેવજી, સુત ગોસ્વામી, સોનકાદી ઋષિઓ, કૃષ્ણજી સિવાય કોઈ ચર્ચા નથી, કૃષ્ણનો ફોટો નથી. તમે જેનું મહિમા ગાન કરવાના છો. બરાબર. પછી એકચ્યુઅલી અમારા રેસિડેન્ટની પાછળ જ છે, એટલે મને સંભળાય ખરી. હું વિન્ડો ઓપન કરું તો મને ખબર પડે. તો હું સાંભળતો હતો કાલે એકચ્યુઅલી શું સમજાવે, શું શીખડાવે. તો લગભગ અડધી કલાક જેવું હું ત્યાં બેઠો હતો અને પીપીટી બનાવતો હતો આપણા લેક્ચર, એટલે મને સંભળાતું હતું. લગભગ અડધી કલાક જેવું મેં સાંભળ્યું, પણ એમાં કઈ કૃષ્ણનું નામ ના આવે. તમે ભાગવતમની કથા લઈને બેઠા છો, માત્ર ને માત્ર તમે તમારા ગુરુ મહારાજને જ હાઇલાઇટ કરો છો. આમ છે, તેમ છે, આમ છે, તેમ છે. એ કૃષ્ણ નથી. અને તમે એમ કહો છો ભાગવતમ, અને માણસોના ટોળે ટોળા જાય છે. આશ્ચર્યની વાત એ છે, શું કામ જાય છે? કારણ કે આપણે ભગવદ ગીતા વાંચતા નથી. એટલે આ ટાઈપના માણસો છે ને એ ફાવી જાય છે આપણા ઉપર. બરાબર. સનાતન ધર્મનું પતન કરવા માટે આપણને લાગે બહારથી સનાતની છે, બધું સરસ લાગે આપણને, પણ જ્યાં રામચંદ્રજી નથી, જ્યાં કૃષ્ણચંદ્રજી નથી, જ્યાં દેવોના દેવ મહાદેવ નથી, ત્યાં સનાતન ધર્મ કેવો? બરાબર. આ છે ને ભગવદ ગીતા વાંચીએ ને તો કન્વિક્શન આપણને આવવું જોઈએ. ક્યાં જવું, ક્યાં સાંભળવું, એવું નહીં કે આમ મોટું વ્યાસાસન હોય ને ઝાકળ જમાટ હોય ને લાઇટિંગ કરેલું હોય ને ભાગવતમ હોય ત્યાં જઈને બેસી જવું. નહીં બેસવાનું, નેવર. બરાબર. કારણ કે આ બધું થવાનું કારણ શું? આપણે શું કામ આવી બધી જગ્યાએ જઈને બેસીને સાંભળવા માંડીએ છીએ? આપણે શું કામ ગાડરિયા પ્રવાહમાં જોડાઈ જાય છે બધા? કે ઓલોય ભાઈ આ સંપ્રદાયમાં જાય છે ને હું જોડાઈ છું, એ સરસ લાગે છે, આમ તિલક કરે ને ઓલું તિલક કરે ને સારું લાગે. આપણે જાણવાની કોશિશ નથી કરતા. એટલા માટે જો ઇસ્કોનની અંદર, બરાબર, સૌ પ્રથમ ભગવદ ગીતા સમજાવવામાં આવે છે એક એક વ્યક્તિ. કોઈને એવું નથી કહેતા તમે ફોલોવર્સ બની જાઓ, તમે ઇસ્કોનમાં જોડાઈ જાઓ, આવી જાઓ, કઈ નથી કહેતા. અત્યારે આપણું આ જે જ્ઞાન યજ્ઞ ચાલે છે, આપણે ઓલમોસ્ટ 8.5 થી 9 લાખ પાર્ટિસિપન્ટને ભગવદ ગીતા ભણાવી દીધી છે. બરાબર. આપણે કોઈને કહેતા નથી કે આવી જાઓ ને જોડાઈ જાઓ, આવી જાઓ. જે લોકો સ્વેચ્છાએ ઈચ્છે છે, જેના જીવનમાં પરિવર્તન થાય છે, આવે છે કે પ્રભુજી હવે શું કરવાનું, હવે આગળ અમે શું કરી શકીશું, હવે શું કરીશું, એને પોતાને કન્વિક્શન. બરાબર. કારણ કે આપણે એને બેઝ આપીએ છીએ. બેઝ એટલે શું? શ્રીમદ ભગવદ ગીતા. બરાબર. એમાં જે લખેલું છે એ આપણે કહીએ છીએ. જયારે બીજામાં એવું નથી. બીજામાં ગાડેરીઓ પ્રવાહ ચાલી રહ્યો છે. ફોલો કરે છે. શાસ્ત્ર સાઈડમાં પડ્યા છે. શાસ્ત્રને લે છે તો પણ પોતાની રીતના ભાવાર્થ આપીને લે છે. જ્યાં જ્યાં ભગવાન કૃષ્ણચંદ્ર છે, કૃષ્ણચંદ્રજીને સાઈડમાં મૂકો, પોતાના ગુરુ મહારાજને ત્યાં બેસાડો, પોતાના સંતને ત્યાં બેસાડો, કૃષ્ણચંદ્રજીને ઐતિહાસિક પુરુષ સાબિત કરી દો. આનાથી મોટો દોષ એક પણ નથી. શાસ્ત્રમાં ભગવાન કહે છે અવજાનંતી મામ મૂઢા, કે જે લોકો મારી ઈર્ષા કરે છે ને, ભગવાન કે છે ને અધમથી અધમ યોનિમાં હું નાખું છું. આ બહુ મોટો દોષ છે. આપણને એવું લાગે ભગવા કપડા પહેર્યા છે, તિલક પહેર્યું છે, વોટ એવર. આપણે કોઈ સંપ્રદાય ની ઓલી નથી, નિંદા નથી કરતો, પણ જે શાસ્ત્ર જે કે છે, બધા શાસ્ત્ર એકમત થઈને જે કે છે હું સમજાવું છું. તો સંશય ની આપણે વાત કરતા હતા. આપણા બધામાં આ બધું શું કામ થયું? અલગ અલગ સંપ્રદાયમાં વાહ માથા ટેકવા જાય, વાહ માથા ટેકવા જાય. અરે 33 કરોડ દેવતા છે તો આપણે કબરમાં માથા ટેકવા જાય છે? બરાબર. મૂર્ખ છીએ આપણે. શું કામ આવું થયું? તો કે આપણો સંશય, ડાઉટ. અને આ સંશય છે ને શ્રદ્ધાનો નાશ કરી દીધી. તે પેલું પગથિયું હતું ને શ્રદ્ધા,
આપણા બધાની અંદર ખતમ કરી દીધી. અને આ થવાનું જે મુખ્ય કારણ છે ને, એ આપણા ઉપર મુગલોનું આક્રમણ થયું શરૂઆતમાં, મંદિરો તોડી પાડ્યા, ગુરુકુળ તોડી પાડ્યા, એટલે એનામાં તો ત્યાંની શ્રદ્ધા તૂટી જાય. પણ ના, શ્રદ્ધા તૂટી નહીં, મંદિર આપણે ફરીથી બનાવી લીધા. પછી આવ્યા કોણ? અંગ્રેજો. અંગ્રેજો આવ્યા ને, સ્માર્ટ હતા. પેલા એ લોકો ભારતમાં આવ્યા, બરાબર, રિસર્ચ કર્યું. લોર્ડ મેકોલે, અત્યારે એજ્યુકેશન પદ્ધતિ જે ચાલે છે તમને બધાને ખબર છે, આપણે જે ભણીએ છીએ લોર્ડ મેકોલે એજ્યુકેશન સિસ્ટમ કહેવાય છે. તો લોર્ડ મેકોલે, મેક્સ મુલર, એ બધા પેલા આવ્યા. લોર્ડ મેકોલે અહીંયા ભારતમાં કન્યાકુમારી થી લઈને હિમાલય સુધી એને રિસર્ચ કર્યું. ફર્યા ભાઈ કેટલાય વર્ષ, 12-13 વર્ષ સુધી ભાઈએ રિસર્ચ કર્યું ભારતમાં. પછી રિસર્ચ પેપર જઈ અને બ્રિટન ની રાજસભામાં પ્રસ્તુત કરે છે. આજે પણ તમને ગૂગલમાં એ રાજપત્ર, એનો જે લેટર છે એ તમને ગૂગલમાં મળી રહેશે. લોર્ડ મેકોલેની સાઇન વાળું ઇંગ્લિશમાં છે. તમે એક વખત લેટર વાંચજો, એમાં લોર્ડ મેકોલે લખે છે કે ભારતમાં કન્યાકુમારી થી લઈ અને હું હિમાલય સુધી ગયો છું, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ ચારે દિશામાં ફરી લીધું, પણ ભારતની અંદર આપણું શાસન કરવું ખૂબ જ અઘરું છે. મેં ત્યાં એક પણ ભિખારી નથી જોયું, એમ કે છે લોર્ડ મેકોલે. મેં એક પણ વ્યક્તિ એવો નથી જોયો જે અનએજ્યુકેટેડ છે. લોર્ડ મેક, આપણે બધાને એમ કે આપણા બાપ દાદાઓ બધા અભણ હતા, નહીં. મેક્સ મુલર લખે છે ને લેટરમાં, એક પણ વ્યક્તિ એવો નથી જોયો કે અભણ હોય. કારણ કે જ્યારે હું તમને કહું, અંગ્રેજો યુરોપ કન્ટ્રીમાં જયારે પેલું બાલ મંદિર બન્યું ને, પેલું બાલ મંદિર, બરાબર, ત્યારે ભારતની અંદર 6.5 લાખ ગુરુકુલો ધમધમતા હતા. કેટલા? 6.5 લાખ ગુરુકુલો. અને એ એક એક ગુરુકુળની અંદર 56 થી લગભગ 64 જેટલી વિદ્યાઓ ભણાવવામાં આવતી હતી. પણ દરેક બાળક, જે બાળકને જે ઇન્ટરેસ્ટ છે એ વિદ્યા ભણાવવામાં આવતી. એમાં પેન્ટિંગ થી લઈને, ખેતીવાડી થી લઈને, રસોઈ બનાવવાથી લઈને, શસ્ત્ર વિદ્યાથી લઈને, ટેકનોલોજી થી લઈને બધું જ્ઞાન આપવામાં આવતું. લોર્ડ મેકોલે લખે છે ને લેખક, તો કે શું કરવાનું ત્યાં કે છે, બરાબર, કે તો આના ઉપર શાસન કરવું હોય તો શું કરવાનું? તો કે એક જ રસ્તો છે. શું? તો કે આની એજ્યુકેશન પદ્ધતિ છે ને એને તોડી પાડો, ધ્વંસ કરી દો. આના ગુરુકુળ અને એના જે જ્ઞાનીઓ, એના જે ઋષિઓ છે ને, એને ઇલીગલ ઘોષિત કરી દો. અને એ લોકો એ જ કર્યું. ભારતમાં આવ્યા, બધા જ ગુરુકુળ તોડી પાડ્યા, અને બધા જ જે આપણા ગુરુઓ હતા, ઋષિમુનિઓ હતા, બધાને ઇલીગલ પકડીને જેલમાં નાખી, બરાબર. અને પછી સિસ્ટમ નાખી દીધી કઈ? લોર્ડ મેકોલે સિસ્ટમ. અને એમાં હવે આપણે ભણી ગણીને બહાર નીકળીએ તો શું બનાવે આપણને? યસ સર, યસ સર, નોકર બનાવે. તમે જો અત્યારે ભણવાનો બાળકનો એકમાત્ર ગોલ છે. શું ગોલ છે? સારી જોબ મળવી, સારી નોકરી મળવી. આના સિવાયનો ગોલ નથી. જનરલી 8 to 10% તમે રિસર્ચ કરો તો 8 થી 10% બાળકો એવા છે જેનો ગોલ છે પોતાનો બિઝનેસ કરવાનો છે, ભાઈ હું મારું કંઈક કરીશ. 90% બાળકોનો ગોલ શું છે? તો કે હું ભણીને નોકરી કરીશ. કારણ કે આ સિસ્ટમ આપી દે. હકીકતે એજ્યુકેશનનો પર્પોઝ નોકરી છે નહીં. જ્ઞાન શેના માટે હોય? જ્ઞાન ચારિત્રના ઘડતર માટે હોય, બરાબર. ચારિત્ર વિકસે. પણ અત્યારે તો ઊંધું છે. જેટલું ભૌતિક જ્ઞાન અને આ લોર્ડ મેકોલે પદ્ધતિનું જ્ઞાન જેટલું વધારે ને, એટલું ચારિત્ર ઉલટાનું ડાઉન જઈ રહ્યું છે. તમે જોવો છો ને, મોટા મોટા સિટીમાં મોટી મોટી કોલેજ, એમાં ગ્રેજ્યુએશન, પોસ્ટ ગ્રેજ્યુએશનના જે સ્ટુડન્ટો છે, બરાબર, એ લોકો વ્યભિચાર કરે છે, આલ્કોહોલ, ઇવન ડ્રગ્સ પણ લે છે. અને એ લોકો એને પાપ પણ નથી માનતા. એ બધું એના મનોરંજનની કેટેગરીમાં આવી ગયું. ને આ તો હોવું જોઈએ. હા, બરાબર, લાઈફસ્ટાઈલ આવી જ હોવી જોઈએ. ખતમ કરી દીધી આપણી શ્રદ્ધા, આપણી સંસ્કૃતિ, બધું, બરાબર. અને એ સ્થાપિત કરવા માટે શીલ પ્રભુપાદજી આવ્યા છે. એટલે એના માટે કળિયુગના યુગ પુરુષ છે, સેવિયર ઓફ ધ વર્લ્ડ તરીકે ઓળખાય છે શીલ પ્રભુપાદજી, સેવિયર ઓફ ધ વર્લ્ડ, બરાબર. તો એ પદ્ધતિ ફરીથી લાવે. આપણને તો એવું ભણાવ્યું છે ને, ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ ભણ્યા છો ને તમે બધા. આપણા બાપ દાદા કોણ હતા? તો કે બંદર હતા. બંદરમાંથી આપણે બધા આવ્યા છીએ. આજે આપણે ઝૂમાં જઈએ તો કોઈ વાંદરો માણસ બનતો એ કોઈ દેખાડું તમને? કે ના ના, એક વાંદરો છે એ ધીમે ધીમે માણસ બની રહ્યો છે, ને પૂંછડી નાની નાની થતી જાય છે, મોઢું માણસ જેવું થતું જાય છે. તો હવે ચિંતાનો વિષય છે કે ભાઈ આ વાંદરાને કઈ જાતિમાં આપણે લઈ આવશું? હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, આવું બન્યું? કોઈ જોયું કોઈ વાંદરો એક માણસ બની ગયો? આવું આપણને ભણાવ્યું છે. આવો તો કેટલા એના વાદ ને લોવાય. હું સાયન્સ ની વિરુદ્ધમાં નથી, હું પોતે સાયન્સ નો સ્ટુડન્ટ છું, બરાબર. પણ આવું આપણને
ભણાવેલું છે, જેના કારણે આપણી શ્રદ્ધા ખતમ થઈ ગઈ. અને એ શ્રદ્ધા ફરીથી આપણે સ્થાપિત કરવી જોઈએ. કઈ રીતના થાય? ભગવદ ગીતા વાંચશું, ભોગ લગાડશું, તુલસીજીના જળ અભિષેક કરશું, એનાથી થશે. બરાબર. અને શ્રવણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, સાંભળવું ખૂબ મહત્વનું છે. તમે બધા રોજ સવારે 8 વાગે આવી જાવ છો ને, 8 થી લઈને 9 વાગે, 9:30 વાગે છતાં તમે બધા મારી સાથે જોડાયેલા હોય. ઘણા બધા ભાગવતમમાં હોય, સવારે મંગલા આરતીમાં હોય, જપા સેશનમાં હોય. આનાથી શું થશે કે પેલું પગથિયું રહ્યું ને, એ પ્રોપર પાયો છે ને, એકદમ કોન્ક્રીટ થઈ જશે. પેલું મકાન બનાવતા હોય તો કેમ ભાઈ, ફાઉન્ડેશન જોરદાર હોવું જોઈએ ભાઈ. ફાઉન્ડેશન નબળું હોય ને તો નકામું. બરાબર. ઉપર બિલ્ડિંગ છે એ ટકે નહીં. આ ફાઉન્ડેશન છે. શ્રવણ છે ને, એ નવધા ભક્તિમાં જયારે પ્રહલાદ મહારાજ ના પિતાને કહે છે ને, શ્રવણમ કીર્તનમ વિષ્ણુ, તો પેલું પગથિયું શ્રવણ આપે છે, સાંભળો. બરાબર. કાંઈ ન થાય ને હેન્ડસ્ફ્રી ભરાવી, તમે ભલે ગમે એટલા બીજી હોય, એક કાનમાં હેન્ડસ્ફ્રી ભરાવી દો ને, જેટલા શબ્દ સમજાય એટલા. હું એમ કહું છું, ક્યારેક એવું થાય કે એટેન્ટિવલી નથી મારાથી ક્લાસ એટેન્ડ થતો, કાંઈ નહીં, એટેન્ટિવલી ના થાય ને તોય હું તો કોઈ કાનમાં ભરાવી દઉં. તમને નથી સંભળાતું, પણ અંદર જે ઓલો બેઠો ને આત્મા, એ બધું સાંભળે છે, એ બધું જાણે છે. એને આ જોઈ છે, એને ભાગવત જોઈ છે, એને ભગવદ ગીતા જોઈ છે, તમે એને આપો. બરાબર. આગળ વધીએ. બીજા શ્લોકની અંદર ભગવાન કહે છે કે હવે હું તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય અને દિવ્ય બે જ્ઞાન વિશે કહીશ. અને આ જાણ્યા પછી તારે જાણવા જેવું બીજું કાંઈ નહીં રહે. જો બીજી જગ્યાએ તમે જાઓ ને, કોઈ પણ આચાર્યના કે કોઈ પણ બીજા સંપ્રદાય, તો તમને એમ કે ભાઈ હજી તો જાણવા જેવું કેટલું બધું છે, પણ તમારી કેપેસિટી આટલી છે એટલે હું તમને આટલું સમજાવું છું, તમે આટલું યાદ રાખો, બાકી તો દરિયો છે, જાણવા જેવું તો કેટલું બધું છે. આમ કે કૃષ્ણચંદ્ર શું કે છે? અરે હું તને સમજાવી દઉં, આના સિવાય બીજું કઈ છે જ નહીં ભાઈ. હું તને ભગવદ ગીતામાં સમજાવી દઉં, આના સિવાય કઈ નથી. ભગવાન એના કે જો આટલું સમજાવું, આના પછી તમારે વેદો વાંચવાના છે, આના પછી તમારે પુરાણો વાંચવાના છે, આના પછી તમારે ઉપનિષદો વાંચવાના છે, ત્યારે તમારું જ્ઞાન પૂર્ણ થશે. ભગવાન આ કે નહીં? ભગવાન એવું ના કીધું. ભગવાન એમ કે હું તને આગળ કહી દઉં છું, આગળના જે કઈ અધ્યાયો, આની અંદર ઇન્દ્રિય ગમ્ય એટલે કે પ્રેક્ટિકલ નોલેજ. પ્રેક્ટિકલ નોલેજ એટલે તો કે રોજ બરોજની અંદર જે ઉપયોગ થાય એવું પણ જ્ઞાન ભગવાન કે હું આપીશ. આગળ આવશે ને, શું જમવું ને શું ના જમવું, ક્યારે ઉઠવું, બરાબર, બધું આવશે, ડિટેલમાં આવશે. દાન કરવું, યજ્ઞ કરવો, તપ કરવું, બરાબર, બધું આવશે પ્રેક્ટિકલ. અને બીજું દિવ્ય, ટ્રાન્સેન્ડેન્ટલ નોલેજ. ભગવાન કેવું દિવ્ય જ્ઞાન આપવું કે જેનાથી ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત થાય. આના સિવાય ભગવાન કે નહીં, નથિંગ, કાંઈ જાણવાની જરૂર નથી. તમને મને ઘણી વાર પ્રશ્ન થાય, ચાલુ કેટલોય ટાઈમથી આ કોર્સ ચાલી રહ્યો છે, 35મી બેચ પહોંચી ગઈ, આખા વિશ્વમાં કેટલા બધા ગુજરાતીઓ છે, તો આ સવારમાં અત્યારે આપણે જોઈએ તો 42 પાર્ટિસિપન્ટ છે. હું મારી ગણતરી કરું તો 43 જણા આપણે છીએ. બરાબર. વાય વિચાર કરો કેટલા બધા ગુજરાતી. આ ઝૂમ ક્રેશ થઈ જવું જોઈએ કે નહીં? પણ આવું શું કામ નથી થતું? કેમ ભાઈ ઢગલા મોઢે પાર્ટિસિપન્ટ જોઈ નથી થતા? વાય? મેં આની પેલા કીધું હતું, એક ઉદાહરણ આપીને, કે શાકભાજીમાં જાઓ, શાકભાજી મંડીમાં, તો ત્યાં દેકારો હોય, ઢગલા બંધ માણસો હોય, પણ ડાયમંડ બજારમાં જાજો, સોની બજારમાં જાજો, બરાબર, ત્યાં દેકારો ના હોય, ઢગલા ના હોય. ડાયમંડ ખરીદવો હોય, એમાં કિંમતી ડાયમંડ તમારે ખરીદવું હોય તો એમાં તો જ્વેલે મહિનામાં કોઈ એક પૂછવા આવે કે ભાઈ મારે રો ડાયમંડ જોઈએ છે, મળશે? બરાબર. ઓલો એમ આશ્ચર્યચકિત થઈ જાય કે આ ડાયમંડ માંગવા આવ્યો. તો અહીંયા તો આ ડાયમંડ નો બિઝનેસ છે. અહીંયા ટોળા હોતા નથી. કહેવાય ને સિંહના ટોળા ના હોય. સિંહના ટોળા આ બધા સિંહ છે. અહીંયા જે 42-43 જણા ઉભા છે સિંહ છે, સિંહના ટોળા ના હોય. અને એ હું નથી કેતો, અહીં ભગવાન કે છે 7.3 ની અંદર, મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ યતતિ સિદ્ધયે યતામ અપી સિદ્ધાનામ કશ્ચિન મા વેતિ તત્વતઃ. મનુષ્યાણામ સહસ્ત્રેષુ એટલે સહસ્ત્ર એટલે કે હજારો મનુષ્યોમાંથી કશ્ચિદ યતતિ સિદ્ધયે, એમાંથી કોઈ એક એવો વિરલો નીકળશે ને કે જેને એમ થાય કે મારે સિદ્ધિ પામવા જાવી છે, મારે સિદ્ધિ મેળવવા જાવી છે, સિદ્ધિ મેળવવા જશે. બરાબર. ક્યાં? હિમાલયની ગુફામાં એને મારે જવું છે, તપસ્યા કરવી છે, જાશે. અને યતતામ અપી સિદ્ધાનામ, અને આવા હજારો સિદ્ધ, બરાબર, આમાંથી કોઈક કશ્ચિન માં વેતી તત્વત, આમાંથી કોઈક એવો વિરલો નીકળશે કે જે મને તત્વત જાણવાની કોશિશ કરશે. કૃષ્ણ એમ કે છે. તો અહીંયા આપણે બધા એકત્રિત થયા છીએ ભગવદ ગીતા ભાગવત શું કરવા?
ભગવાન શ્રી કૃષ્ણને તત્વતઃ જાણવા માટે. ભગવાન કોણ છે, એનું સ્વરૂપ કેવું છે, એનું ધામ ક્યાં છે, ભગવાનની શક્તિઓ કેવી છે, આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ, આ બધું આને તત્વતઃ કહેવાય. બરાબર. તો ભગવાન કે આવો તો વિરલો હોય. અહીં બાજુમાં પિક્ચર છે મેરેથોન દોડનું, તમને ખબર છે ને, મેરેથોનમાં તમે ગયા હશો ને, હજારો માણસો દોડતા હોય, હજારો માણસો. પણ એમાં ગયણા ગાંઠા આંગળીને વેઢે ગણાય ને એટલા માણસો એવા હોય કે જે કેટલાય સમયથી પ્રેક્ટિસ કરતા હોય કે ના ના મેરેથોન આવે છે 6 મહિના પછી પ્રેક્ટિસ કરવી છે, કા ગોલ્ડ મેડલ લઈ આવું છે એમ. બાકી મારા જેવા તો સ્પેશિયલ ઓલું આમ લેબલ લગાવીને ઓલું કેવાય સેલ્ફી પાડીને ફેસબુકમાં મૂકવા માટે જ ગયા હોય. હાયલા તો અડધો કિલોમીટર જ હોય એમાં, પણ પછી લખવાનું મેરેથોન દોડ, તો બધાને ખબર પડે કે સાહેબ તો બહુ હેલ્થ કોન્શિયસ છે, સાહેબ મેરેથોનમાં ગયા હતા. મોટા ભાગના આવા હોય મારા જેવા, પણ કોઈક તમારા જેવા વિરલા નીકળે તેના માટે ગોલ્ડ મેડલ લેવા જાય. ના ના, મારે તો મેડલ લેવાનું છે. તો હજારો મનુષ્ય જીવન જીવે છે તમારી આજુબાજુમાં, શેના માટે? ખાવું પીવું મજા કરવી, આના સિવાય કઈ નથી. આહાર નિંદ્રા ભય અને મૈથુન, શ્રીલ પ્રભુપાદજી સમજાવે છે ઈશોપનિષદમાં 4 વસ્તુ, આહાર નિંદ્રા ભય અને મૈથુન સિવાય બીજું કઈ નથી. આપણે ખાઈએ છીએ, પશુ ખાય છે, આપણે ઊંઘીએ છીએ, પશુ ઊંઘે છે, આપણને ભય છે ને, મોટા મોટા મકાન બનાવે, બેંક બેલેન્સ રાખીએ છીએ, ભય છે ને, તો પશુઓને ભય છે, એને ભય છે. એ પોતાનો એક કહેવાય ને એરિયો ડેવલપ કરે, પોતાની ગુફા બનાવે, બધું કરે. અને આહાર નિંદ્રા ભય અને મૈથુન, આપણે સંતાન ઉત્પત્તિ કરીએ ને, શેરીના કૂતરાએ સંતાન ઉત્પત્તિ કરે. તો એના મને આપણામાં કોઈ તફાવત રહેતો નથી, પણ આપણને એક બુદ્ધિ તત્વ આપેલું છે, જેના મને ભગવાન આપણને એક શક્તિ આપી છે, જેનાથી આપણે એને જાણી શકીએ છીએ. તો આ જે 5મી વસ્તુ માટે પ્રયત્ન કરતા હોય એવા કેટલા? તો ભગવાન કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદતિ સિદ્ધયે યતતામ અપી સિદ્ધાનામ કશ્ચિન મા વેતિ તત્વતઃ. કોઈક વિરલો નીકળશે કે જે એમ કહેશે કે ના ના મારે તો કૃષ્ણ વિષ્ણ, બાકી બધા મજા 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 કરવા માટે જીવે છે. એટલે કહેવાય છે ભક્તિ છે એ રેરેસ્ટ છે. ભક્તિ કેવી છે? રેર. શું કામ રેર છે? તમે મને કહો, શું કામ રેર છે? બધાને ભક્ત કેમ નથી બનાવતા ભગવાન? ચાલો જવાબ આપો. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ભગવાનને જો બધાએ ભગવાનને બધું આપવું પડે દરેક ને, અને બધા પાછળ પડી જાય. હા, ઓકે, ખૂબ સરસ. બીજા કોઈને ઉમેરવું છે? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો. પ્રભુજી, ભક્તિ એટલી સરળ સીધી છે ને, એટલે કોઈ પસંદ જ નહીં કરતું. બાકી કામ બધા કરે. ક્વોલિટી પ્રભુજી, ક્વોલિટી કેળવવી પડે તો ભક્તિ પ્રદાન થઈ શકે, ને તો ભક્તિમય થઈ શકે ને પ્રભુમય થઈ શકાય. ઓકે, પણ હું તમને એમ કહું, હરે કૃષ્ણ. હાજી બોલો બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હા, ભક્તિ મળવી ખૂબ જ, હા પ્રભુજી, ભક્તિ મળવી ખૂબ જ અઘરી છે અને દરેકને ઇઝીલી નથી મળતી, કારણ કે ભગવાન છે ભક્તના પણ ભક્ત બની જાય છે, એમના પણ દાસ બની જાય છે, એટલે બહુ અઘરું છે, આ ઇઝીલી ન મળે. હરે કૃષ્ણ. મેઇન મુદ્દો એ છે કે ભગવાન શ્રીમદ ભાગવતમની અંદર કે છે અહમ ભક્ત પરાધીનો, હું તો મારા ભક્તનો દાસ બની જાઉં છું. જો કોઈ મારી ભક્તિ કરે ને, હું વેચાઈ જાઉં છું, હું રીતસરનો વેચાઈ જાઉં. જયારે અમરીશ મહારાજની કથા આવે છે ને ભાગવતમની અંદર, ત્યારે દુર્વાસાજી જાય છે ને વિષ્ણુજી આગળ, વિષ્ણુજી કે ભાઈ મને તો ખબર નથી, મારું સુદર્શન છૂટી ગયું છે, મારી તો આજ્ઞા નથી સુદર્શન ને. કા? તો કે એ ભક્તની સેવામાં લાગેલું છે ને, હું મારા ભક્ત દ્વારા વેચાયેલું છું. તમારે કાંઈ પણ સોલ્યુશન જોતું હોય, આપણે 12મા અધ્યાયમાં કથા લઈશું, તમારે આનું સમાધાન જોઈતું હોય તો તમારા ભક્ત પાસે જાય. અહમ ભક્ત પરાધીનો. ભક્તિ રેરેસ્ટ છે, પણ હું તમને એમ કહું કે ભક્તિ સરળ પણ છે. તમે બધા કહો છો ભક્તિ અઘરી છે. અઘરો તો જ્ઞાન યોગ છે. 12 વર્ષ પાણીનીનું ગ્રામર ભણો, પછી વેદો વાંચો. અઘરો તો અષ્ટાંગ યોગ છે. હિમાલયની ગુફામાં જાઓ, સંસાર છોડી દો, જાતીય જીવનથી મુક્તિ, એકાંત. અઘરું છે. અઘરો તો હઠયોગ છે. એક પગે ઉભા રહ્યો, હાથ ઊંચો કરીને. હઠયોગ અઘરો છે. જ્ઞાન યોગ અઘરો છે. અને કર્મયોગ તો આપણે સૌથી અઘરો છે. ભક્તિ સરળ છે. આનું બીજું એક્ઝામ્પલ આપું, ભક્તિ સરળ છે એનું. વૃંદાવનમાં મંદિર છે. દર રવિવારે માણસો દિલ્હીથી આવે છે, બરાબર, ઇસ્કોન મંદિરે આવે, પ્રસાદ લે, કીર્તન ચાલતું હોય, અને એને એ બધાને કેવું ના પડે, એની મેળે બધા નાચવા માંડે. બરાબર, એ બધાને કેવું ના પડે, એની મેળે એની પાછળ ગાવા માંડે. સરળ છે અને એમાં ખૂબ જ રસ છે. પણ તમે એવું જોયું કે ના ના, કોઈ વ્યક્તિ જુનાગઢ ગયા અથવા કોઈ વ્યક્તિ ઋષિકેશ ગયા અને ત્યાં ઓલા તપસ્યા કરતા હોય ગુફામાં, આ રીતના
તો કે ના ના બાપા તપસ્યા કરે છે, બાપુ મારે 2 દી રોકાઈ જવું છે, કાં તો કે આમાં બહુ મજા આવે છે, મને એક બાજુની ગુફા આપી દો ને. આવું જોયું કોઈ દી? કે અઘરું છે, ક્લેશ ખૂબ છે. આગળ 12 અધ્યાય કહે છે ભક્તિ બહુ સરળ છે અને એમાં રસ છે. પણ ભક્તિ કરવી સરળ છે, પણ ભક્તિ અલ્ટિમેટલી અનન્ય ભક્તિ પ્રાપ્ત થવી એ ભગવાનના હાથમાં છે. કારણ કે અહમ ભક્ત પરાધીનો બહુ બધી ટેસ્ટ આવે છે, બરાબર, બહુ બધી પરીક્ષા પાસ કર્યા પછી ભક્તિ અલ્ટિમેટલી પ્રાપ્ત થાય. હવે અહીંથી ભગવાન એની શક્તિ વિશે વાત કરે છે. કારણ કે ભગવાનની ભક્તિ કરવી છે ને, કૃષ્ણચંદ્રજીની ભક્તિ કરવી છે, તો એમની શક્તિઓ શું છે એના વિશે ભગવાન કે હું તમને કહું છું. ચલો, મારી 2 પ્રકારની શક્તિ છે, બરાબર. એમાં એક છે પરાશક્તિ અને બીજી છે અપરાશક્તિ. અપરાશક્તિની અંદર પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આને શું કહેવાય? પંચમહાભૂત, બરાબર, જેના દ્વારા આ શરીર બનેલું છે, જેના દ્વારા આ પ્રકૃતિ બનેલી છે. અને આ શરીરની અંદર બીજું પણ છે, મન, બુદ્ધિ અને અહંકાર. હવે આને શું કહેવાય તમારે કહેવાનું છે? આપણા શરીરની અંદર આ 2 પરાશક્તિ નહીં, આને અપરાશક્તિ કહેવાય. પણ આ અપરાશક્તિ. પણ હું એ પૂછું છું કે આ 5 મહાભૂત અને મન, બુદ્ધિ, અહંકાર, એના અલગ અલગ 2 ડિવિઝન આવે, એને શું કહેવાય? સૂક્ષ્મ બોલો બોલો. હા, લલિત કુમાર વેદ પ્રભુ આવી ગયા જો. હાર્ડવેર સોફ્ટવેર. હા, જિગ્નેશ દરબારજી જો ટેકનોલોજીની ભાષામાં જવાબ આપે છે, કારણ કે એન્જિનિયર છે, એટલે એ કે છે હાર્ડવેર અને સોફ્ટવેર. ખૂબ સરસ. તો પંચમહાભૂત થી બનેલું આ શરીર છે, એમાં જે આપણે જે જોઈ શકીએ છીએ આપણો હાર્ડવેર છે, અંદરનો એક સોફ્ટવેર છે, મન, બુદ્ધિ, અહંકાર વાળો. અને એ સોફ્ટવેરના કારણે આમાં અત્યારે વાયરસ આવી ગયો છે. બોલો, મોબાઈલમાં સોફ્ટવેર બગડે એટલે વાયરસ આવે ને. સેમ આ હાર્ડવેર તો બરાબર છે, પણ સોફ્ટવેરમાં વાયરસ આવ્યો છે, એટલે હાર્ડવેર ગોટાળા કરી રહ્યું છે અત્યારે. કામ, ક્રોધ, લોભ, મોહમાં હાર્ડવેર ફસાઈ ગયું છે. અને એના કારણે આ સોફ્ટવેરના કારણે નવું હાર્ડવેર મળશે, બરાબર. આવું જ થાય ને. લેપટોપની અંદર હાર્ડ ડિસ્ક હોય, લેપટોપમાં હાર્ડ ડિસ્ક હોય, બહુ બધી એપ્લિકેશન અંદર નાખેલી હોય, પણ એ હાર્ડ ડિસ્કમાં વાયરસ આવી ગયો ને એટલે કોમ્પ્યુટર, લેપટોપ જ બગડી ગયું, ક્રેશ થઈ ગયું. તો કે હવે નવું લેપટોપ લેવું છે, બરાબર, 5 જૂનામાંથી હાર્ડ ડિસ્ક કાઢશે, એમાં વાયરસ ક્લીન થાય તો ક્લીન કરશું, પણ એમાં એપ્લિકેશન અમુક કામની છે, પાછી એમાં ઇન્સ્ટોલ કરશું, એટલે નવું હાર્ડવેર, નવું શરીર પાછું મળે. આ જ લોચો છે આપણો. મન, બુદ્ધિ, અહંકારના કારણે નવું શરીર મળે છે. તો પરા અને અપરા 2 શક્તિમાં ભગવાન કે છે આ એક મારી અપરા, જે નિકૃષ્ટ શક્તિ છે, નીચલી કક્ષાની શક્તિ છે. આગળ 5મા શ્લોકમાં ભગવાન કે છે કે આ જે નિકૃષ્ટ શક્તિ રહી ને, પંચમહાભૂત, મન, બુદ્ધિ, અહંકાર, એના કરતા એક ઉપર ચડિયાતી શક્તિ, શ્રેષ્ઠ, એ જીવ છે. ભગવાન આપણને એની શ્રેષ્ઠ શક્તિ ગણે છે. અને આપણે શું કરી રહ્યા છીએ ભૌતિક જગત અંદર? સ્વયં અનંત બ્રહ્માંડ સ્વામી એમ કે છે કે અમારી શ્રેષ્ઠ શક્તિ છે. આપણે બધા શું કરી રહ્યા છે? મજા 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 મજા, બરાબર. અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કરે, આપણે શું કરીએ? ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ, સવારથી લઈને સાંજ સુધી એ જ કરીએ છીએ, સંઘર્ષ તમે ને હું, બરાબર. અને એના સંસાધનો ઉપભોગ કરીએ છીએ, સિમેન્ટ, ઈટું, ઘર, પાણી, રેતી, પ્રકૃતિના સંસાધનો છે ને, એનો ઉપયોગ કરીએ ને એમાં ફસાઈ જાય ને અલ્ટિમેટલી શરીર છૂટી જાય છે. આગળ કે છે કે બધા જ જીવો સર્વ સર્જાયેલા. હવે અહીંયા જો સર્વ સર્જાયેલા જીવોની વાત આવે તો તમને એ મગજમાં ક્લિક થઈ જવું જોઈએ કે 84 લાખ યોનિની વાત થઈ છે. તમને એ પણ મગજમાં ક્લિક થવું જોઈએ કે આમાં દેવી દેવતાઓ પણ આવી જાય, યક્ષ ગંધર્વો પણ આવી જાય, પશુ પક્ષી પ્રાણીઓ પણ આવી જાય અને મનુષ્યો પણ આવી જાય. પદ્મ પુરાણની અંદર જે વર્ણન છે 84 લાખ યોની, એમાં દેવી દેવતા આવી જાય છે. તો 84 લાખ યોનીઓ બધાનો ઉદ્ભવ ભગવાન એમ કે છે કે આ 2 શક્તિમાંથી થઈ જાય છે. જો ભગવાન અનંત શક્તિઓના માલિક છે, પણ એની આ 2 શક્તિમાં તો આપણું બધું આવી ગયું. આપણું ભૌતિક જગત, આપણું બ્રહ્માંડ, આપણે પોતે, બધા જીવો, વનસ્પતિ, વૃક્ષો, પ્રાણીઓ, હિમાલય, બધું ભગવાન કે 2 શક્તિમાં. અને જગતમાં તમને જે કાંઈ દેખાય ને, એ ભૌતિક હોય કે જે કાંઈ તમને આધ્યાત્મિક લાગતું હોય, બધાની ઉત્પત્તિ અને વિનાશ રૂપ મને જાણ. કૃષ્ણ કોણ કે છે? કૃષ્ણ શું કે છે? મને જાણ. જેમ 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 ભગવદ ગીતા વાંચતા જાય ને, આપને કન્વિક્શન આવતું જાય કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ કોણ છે, કૃષ્ણચંદ્ર કોણ છે, બરાબર. બાજુમાં પિક્ચર તમે જોવો છો, તમને ખબર છે કોણ છે? જે લોકોએ ભક્તિ વૃક્ષા જોઈન કરેલું છે ને ગ્રુપ,
એમાં લલિત કુમાર વેદ પ્રભુ એક સરસ મજાનો પોતાને એક નોટ મૂકેલી છે, મને વાંચીને ખૂબ આનંદ થયો. સરસ મજાનું. કોણ છે આ? કયો પછી હું તમને કહું. હા, મહાવિષ્ણુ છે. નહીં, ગર્ભોદક્ષાય વિષ્ણુ નથી, આ મહાવિષ્ણુ. તિરોદક્ષાય વિષ્ણુ નથી, મહાવિષ્ણુ છે. હજી હું કહું છું, આ મહાવિષ્ણુ છે. આમનું નામ કારણોદક્ષાય વિષ્ણુ છે, બીજું નામ શિરોદક્ષાય વિષ્ણુ નથી. બરાબર, ગર્ભોદક્ષાય વિષ્ણુ નથી. કારણ કે તમે જો એના રોમકૂપોમાંથી બબલ્સની જેમ અનંત બ્રહ્માંડો પ્રગટ થઈ રહ્યા છે. કારણોદક્ષાય વિષ્ણુ એ બધા ભૌતિક જગતના બધા બ્રહ્માંડના કારણ છે. એમાંથી ઉત્પન્ન થાય. મહાવિષ્ણુ જયારે શ્વાસ બહાર કાઢે, અનંત બ્રહ્માંડોની ઉત્પત્તિ થાય. આ એ મહાવિષ્ણુ છે. બરાબર. પછી જો એક બ્રહ્માંડ, એક બબલ્સ ની અંદર એક તમને બીજા વિષ્ણુ જોવા મળે છે, જે અનંત શેષ ઉપર શયન કરી રહ્યા છે. એ ગર્ભોદક્ષાય વિષ્ણુ છે. એ એક બ્રહ્માંડના અધિપતિ છે. અને એ બ્રહ્માંડની અંદર દરેક જીવો કણ કણમાં પ્રવેશે. ગોલોક ચાર્ટ કેમ ભૂલી ગયા? હજી 2 દિવસ પહેલા મેં ભણાવ્યો છે. બરાબર ને? અને એક એક કણની અંદર એક એક જીવના હૃદયમાં પ્રવેશે. એનું નામ શિરોદક્ષાય વિષ્ણુ છે. તો આ વચ્ચે સુતાય કોણ છે? મહાવિષ્ણુ. આ 3 વિષ્ણુ વિશે લલિત કુમાર વેદ પ્રભુએ સરસ મજાનું પોતાની નોટ મૂકી છે ભક્તિ વૃક્ષ ગ્રુપની અંદર. બરાબર. જો એ કોઈ વાંચી લે તો એના ડાઉટ ક્લિયર થઈ જાય છે. અને શાસ્ત્ર એવું કે છે કે જો કોઈ આ 3 વિષ્ણુને જાણી લે ને, મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, તો આપણા વૈદિક ગ્રંથો એમ કે છે કે એનો બીજી વાર જન્મ નથી થતો. પુનર્જન્મ ન વિદ્યતે. ફરીથી પુનર્જન્મ થતો નથી. હવે આપણે ઘણા બધાના ડાઉટ હોય, ભગવાન કોણ છે? ભગવાન કોણ છે? ભગવાન કોણ છે? આની પૂજા કરું, આની પૂજા કરું, ઓની પૂજા કરું. ક્યાં મને ક્લિયર કટ સ્ટેટમેન્ટ મળે? આપણે આપણી ઝંખના હોય ને, બરાબર, કે ના મારે જાણવું છે, કઈ ક્લિયર કટ આપણા શાસ્ત્રોમાં રેફરન્સ છે? 7.7 ની અંદર ભગવાન પોતાના શ્રીમુખેથી ક્લિયર કટ સ્ટેટમેન્ટ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? ભગવાન કોણ છે? મત પરતરમ ન અન્યત કિંચિદ અસ્તિ ધનંજય મયી સર્વબિદમ પ્રોતમ સૂત્રે મણિગણા એવા. એકદમ ક્લિયર કટ સ્ટેટમેન્ટ. એકદમ કે એ ધનંજય તું જાણી લે, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. મત પરતરમ ન અન્યત, કોઈ નહીં. બરાબર. મારાથી ઉપરનું શ્રેષ્ઠ તત્વ કોઈ જ નથી. નોબડી. બરાબર. મયી સર્વમિદમ પ્રોત્તમ સૂત્રે મણિગણા એવ. મોતીની માળા અહીં માતાજીઓ બધા પહેરતા હોય, આપણે બધા પણ કંઠી પહેરીએ છીએ તુલસી માળા. તો આની અંદર આપણને દોરો ના દે, બરાબર, પણ દોરો અંદર છે. ભગવાને ઉદાહરણ આપે છે, જો સૂત્રે મણિગણા એવ, કે જેવી રીતના મોતીની માળામાં દોરો છે ને, એમ આ જગતમાં, ભૌતિક જગત, આધ્યાત્મિક જગતના કણે કણની અંદર હું રહેલો છું. ભલે હું તમને દેખાતો ન હોય, પણ બધું મારા કારણે છે. અહીંયા કઈ ઓટોમેટિક નથી. વૈજ્ઞાનિકો એમ કે ને કે ઓટોમેટિક છે. વરસાદ એની મેળે પડે, પૃથ્વી એની મેળે ફરી રહી છે. ઓટોમેટિક ઘરનો પંખો નથી ચાલુ થતો. ભાઈ ઉભો થઈને ત્યાં સ્વિચ ચાલુ કરવી પડે. અને તમે કદાચ બહુ ધનવાન હોય તો રિમોટ વાળો પંખો હોય તો રિમોટની સ્વિચ તો દબાવવી પડે ને. બહુ ધનવાન હોય તો કદાચ તમે સેન્સર વાળા પંખા મુકાવ્યા હોય છે, પણ તોય ઘરમાં જઈને દરવાજો તો ખોલવો જ પડે. ત્યારે તમે સેન્સર એરિયામાં આવો ત્યારે પંખો ચાલુ. ઓટોમેટિક જગતની અંદર કાંઈ નથી. બધા ઉપર કૃષ્ણચંદ્રનો બરાબર ધ્યાન છે, એમની શક્તિ દ્વારા થઈ રહ્યું છે. હવે આપણને એમ થાય કઈ હું ભગવાનને કઈ માર્કેટિંગ કરવું છે, કે હું ભગવાન પબ્લિસિટી કરવા આવ્યા છે શ્રીમદ ભગવદ ગીતામાં. અરે ના, કૃષ્ણ આપણને બહુ પ્રેમ કરે છે. આપણે બધાને ધામમાં લઈ જવા માટે ભગવાન ખૂબ જ, અર્જુનજી એના પરમ પાર્ષદ પરમ ભક્તને યોગમાયામાં સુવડાવી દીધા, યોગમાયામાં નાખી દીધા છે. તું કન્ફ્યુઝ થઈ જા, કા તો કે મારે બીજા બધા જીવોને લઈ આવવાના છે, મારે ભગવદ ગીતા બોલવી છે. બરાબર. બાકી જો ભગવાનને ભગવદ ગીતા જ બોલવી હોય તો અર્જુનને કાનમાં કહી દે, કોઈ સાંભળે નહીં એ રીતના. ભગવાન કે ના ના, વિશ્વરૂપ બતાવું. સંજયને દિવ્ય દ્રષ્ટિ આપેલી છે ઇનડાયરેક્ટલી, કારણ કે વેદવ્યાસજી કોણ હતા? વેદવ્યાસજી પોતે કૃષ્ણ છે. તો સંજયને જૈન દિવ્ય દ્રષ્ટિ આપી આવે છે, સંજય જોઈ શકે. બરાબર છે. કારણ કે ઇનડાયરેક્ટલી ભગવાનને આપણને બધાને કેવું છે, માર્કેટિંગની જરૂર નથી. બરાબર. અને બીજું, જે લોકો ભક્તિ કરવા માંગે છે એને ખબર તો હોવી જોઈએ ને કે ટોપ મોસ્ટ કોણ છે. આપણે કોઈ પાર્ટીમાં જોઈન થવું હોય, ધારો કે આપણે ભાજપમાં જોઈન થવું છે, બીજેપીમાં કે કોંગ્રેસમાં જોઈન થવું, તો આપણે જાણીએ ને કે આનું ટોપ મોસ્ટ લીડર કોણ, અને એ ભાઈ કેવા છે. જાણીને આપણે એની ટિકિટ લઈએ ને ધારાસભ્યની, અહીંયા તમે ને હું, આપણું આ મહામૂલું જે જીવન છે એ આપણે આપીએ છીએ.
ઠાકોરજીની સેવામાં તો ખબર તો હોવી જોઈએ ને કે ભગવાન કોણ છે ને આપણે ઠાકોરજી કોણ છે, કૃષ્ણ કોણ છે. સ્વયં ભગવાન કે છે કે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. બધા જીવો મારામાંથી ઉત્પન્ન થાય છે. આગળ આવી ગયું તો બધા જ દેવી દેવતા આવી ગયા, ઇન્ક્લુડિંગ બ્રહ્માજી, ઇન્ક્લુડિંગ શિવજી, ઇન્ક્લુડિંગ વિષ્ણુજી. કારણ કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ બીજું કોઈ નથી, એ ભગવાનના ગુણા અવતાર છે. કૃષ્ણના ઘણા બધા અવતાર છે. શ્રીમદ ભાગવતમાં વર્ણન છે, જેમાં ભગવાનના લીલા અવતાર, ભગવાનના ગુણા અવતાર, ભગવાનના યોગ અવતાર, ભગવાનના મન્વંતર અવતાર, ભગવાનના સત્યાવેશ અવતાર, આવી રીતના ઘણા ભગવાનના પુરુષ અવતાર. એમાંના ગુણા અવતારની અંદર ભગવાનના 3 વિસ્તારો થાય, એ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ છે. ઓરિજિનલ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડેડ કોણ છે? કૃષ્ણ છે. બરાબર. આની આ વસ્તુ શિવજી પોતે શ્રીમદ ભાગવતમ સ્કંદ 4 ની અંદર રુદ્રગીત ની અંદર કે છે. બરાબર. અને શિવજી પોતે પદ્મ પુરાણમાં માતા પાર્વતીને કે છે આરાધના નામ સર્વેશામ વિષ્ણોર આરાધના પરમ, સૌથી શ્રેષ્ઠ આરાધના વિષ્ણુ. બરાબર. શિવજી પોતે મંત્ર આપે છે, રામ રામેતિ રમેતિ, રામે રામે મનોરમે વાળો શ્લોક મને બહુ આખો નથી આવડતો, પણ એ આઈ થિંક રામચરિતમાનસમાં શિવજી આપેલો શ્લોક. રમે રમે મનોરમે સહસ્ત્ર નામ તત્તુલેમ રામ નામ વરાનને. અરે બોલ, ખૂબ સરસ શોભા માતાજી. શિવજી આપેલો છે માતા પાર્વતી. બરાબર. તો શિવજી પોતે કે છે ભગવાન કૃષ્ણ છે. એક જ મિનિટ, હા બાપુ, એક જ મિનિટ, તમારી પાસે આવું. શિવજી પોતે એમ કે છે કે ભગવાન કૃષ્ણ છે. બ્રહ્માજી તો કે બ્રહ્મ સંહિતાના પહેલા શ્લોકમાં ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ, ઈશ્વર કોણ છે? પરમ ઈશ્વર કોણ છે? તો કે કૃષ્ણ. સુખદેવજી, શુદ્ધ ગોસ્વામી, વેદવ્યાસજી શ્રીમદ ભાગવતમ ની અંદર શું કે છે? એતે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. કૃષ્ણ તો કે ભગવાન સ્વયં છે. બરાબર. તો બધા જ ઋષિ મુનિઓ, નારદજી કે છે, બરાબર, હનુમાનજી સ્વયં કે છે, ભગવાનના પરમ ભક્તો બધા કે છે કે ભગવાન કોણ છે? ઈસુ ખ્રિસ્ત આવ્યા, જીસસ ક્રાઇસ્ટ. તો એ બધાને ઉપદેશો આપ્યા ભાઈ હું તો ભગવાનનો દૂત છું. અચ્છા, વેર ઇઝ ગોડ? ગોડ ક્યાં છે? તો ગોડ ઉપર છે, હું દૂત છું. પછી મોહમ્મદ પયંગબર આવ્યા. બરાબર. બધાને કીધું કે હું તમને કુરાન આપું છું, મેસેજ આપું છું. અચ્છા, અલ્લાહ ક્યાં છે? અલ્લાહ ઉપર છે, હું તેનો દૂત છું, હું મેસેન્જર છું. બરાબર. બધા આ રીતના કીધું, ભગવાન ઉપર છે. અને કૃષ્ણચંદ્ર ભગવદ ગીતામાં આવીને છાતી ઠોકીને એમ કે છે કે મત પરતરમ ન અન્યત કિંચિત અસ્તિ, ભગવાન તો હું છું. જે તમે બધા કહો છો ઉપર છે ને એ હું છું. એ હું છું, પૂર્ણ પુરુષોત્તમ હું છું. બરાબર. પણ છતાં માણસો કન્ફ્યુઝ થાય છે અને પોતાના અલગ ભગવાન બેસાડીને બેઠા છે. અધોગતિ. બરાબર. શું કહો છો બાપુ, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બધા કીધું એમ આદિ શંકરાચાર્ય કીધું કે ભજ ગોવિંદમ, કૃષ્ણ એક જ છે એમ. અરે હા, આપણે ઓલી અચ્છા, આપણે લેવલ 2 ના ક્લાસમાં હમણાં જ જગન્નાથ અષ્ટકમ લીધું હતું. એ પણ આદિ શંકરાચાર્યજી આપેલું છે. બરાબર. બહુ બધા રેફરન્સ નો, જો ભગવાન કોણ છે એનો રેફરન્સ આપવા બેસું તો આખું ભાગવતમ ની આ ચર્ચા થાય, આખી ભાગવતમ ની. વેદો, ગોપાલ તાપની ઉપનિષદ, નારાયણ ઉપનિષદ, એ બધાના હમણાં આપણે ખોલીને બેસીએ તો ઢગલા બંધ રેફરન્સ છે કૃષ્ણ ભગવાન છે. પણ આપણી દુર્દશા એ છે કે આપણે શાસ્ત્રો ખોલવા નથી અને આપણે પાખંડીઓને સાંભળીએ છીએ કે જે પોતાની દુકાનો ચલાવવા માંગે છે. બરાબર. જયારે શીલ પ્રભુપાદજીએ એઝ ઇટ ઇઝ આપ્યું. જો તમે વિચાર કરો કે ઇસ્કોન ની અંદર જે નિયમો છે ને એટલા સ્ટ્રિક્ટ નિયમો ક્યાંય નથી. કોઈ સવારે 3:30 વાગે બીજા સંપ્રદાયનો કોઈ ઉઠતો હોય વિરલો તો મને બતાવજો. બરાબર. 3:30 વાગે ઉઠવાનું, સ્નાન કરવાનું ને મંગલા આરતીમાં પહોંચી જવાનું 4:30 વાગે. કોઈ વિરલા બીજા સંપ્રદાયમાં હોય તો મને બતાવજો કે જે 2 કલાક કોન્સ્ટન્ટ બેસી અને હરે કૃષ્ણ મહામંત્રનો એક જગ્યાએ બેસીને જપ કરતા હોય. તમે બધા નવા છો એટલે હું તમને ઇન્સિસ્ટ નથી કરતો તમે બ્રાહ્મ મુહૂર્તમાં જ આવો, એક જગ્યાએ બેસીને જ કરો. પણ જે લોકો એડવાન્સ હોય, ભક્તિમાં આગળ વધે, બધા એક જ જગ્યાએ બેસીને કન્ટિન્યુઅસ 2 અવર્સ તમે મને બતાવો. મને બીજા સંપ્રદાયમાં બતાવો કે જ્યાં ભગવદ ગીતાના રોજ પારાયણ થતા હોય. આપણે કોઈનો વિરોધ નથી કરતા, પણ મૂળ જે હેતુ, જે શાસ્ત્ર કે છે એ શીલ પ્રભુપાદજી આપણને આપી રહ્યા છે. બરાબર. તમે મને બતાવો કે જ્યાં ભાગવતમ નું લેક્ચર રોજ જે લેવાતો હોય, કયા મંદિરમાં રોજ ભાગવતમ, રોજ ભગવદ ગીતા લેવાતી હોય. આપણી ડીટી વર્શિપ જોવો. બરાબર. કારણ કે મત પરતરમ ન અન્યત, ભગવાનથી શ્રેષ્ઠ એવું કોઈ નથી. ભગવાન રાજા છે ને આપણે એના દાસ છીએ, તો સેવા પણ એ જ રીતના થવી જોઈએ. બરાબર. તો આગળ
હવે આ બધું તો જોઈ લીધું, ભગવાન કોણ છે ખબર પડી ગઈ તમને ને મને. મેં તમને શાસ્ત્ર રેફરન્સ શિવજી થી લઈને બ્રહ્માજી થી બ્રહ્માજી પ્રથમ જીવાત્મા છે. ઘણા બધા એમ કે શિવ પુરાણમાં તો આ લખ્યું છે, ઓલા પુરાણમાં આ લખ્યું છે, પણ હું તમને એમ કહું કે જે બ્રહ્માજીએ વેદોનું જ્ઞાન આપ્યું, જે બ્રહ્માજી 108 ઉપનિષદો 18 પુરાણો આપ્યા, 4 વેદો આપ્યા, એ બ્રહ્માજી એમ કે છે ઇતિ ષોડશક નામ કલિ કલ્મસ નાશનમ મત પરોતર ઉપાય સર્વ વેદો સુદૃશ્યતે, કે બધા વેદોમાં સૌથી શ્રેષ્ઠ મંત્ર મને લાગતો હોય તો 16 શબ્દનો આ મહામંત્ર છે. ભગવાન તો કૃષ્ણ છે, બ્રહ્માજી કહે છે. તો બીજા પાસે હજી આપણે કરેક્શન કરાવવાની કે જરૂર શું છે? કે ના મને કયો ભગવાન કોણ? ત્યારે બ્રહ્માજી સ્વયં કે છે, દેવોના દેવ મહાદેવ કે છે કે ભગવાન તો કૃષ્ણચંદ્ર છે. હવે એ કૃષ્ણચંદ્રને યાદ કરવા હોય એની તો કઈક પદ્ધતિ હોવી જોઈએ ને. ભગવાન મંદિરમાં હોય તો આપને સામે સરસ મજાના વિગ્રહ હોય, તમને મને યાદ રહે. મંદિરમાંથી બહાર નીકળે પછી તો ભગવાન કે છે કે પાણીમાં હું સ્વાદ છું. ત્યારે પાણી પીએ ને કૃષ્ણને યાદ કરવાનું. સૂર્યચંદ્રનો પ્રકાશ, બહાર નીકળીએ સૂર્યનો પ્રકાશ, ભગવાન કે મારી શક્તિ છે. સૂર્યમાંથી જે પ્રકાશ આવે, લેવલ 2 માં આપણે ડિટેલમાં લેતા હોઈએ છીએ. આ બધું આગળ વિભૂતિ યોગમાં પણ આવે છે, ત્યાં આપણે લેવલ 2 માં ભણતા હોઈએ છીએ. વૈદિક મંત્રોમાં ઓમકાર, ઘણા બધા એમ કે વેદોમાં ભગવાનનો કોઈ ઉલ્લેખ નથી, 4 વેદોમાં કૃષ્ણનું ક્યાંય નામ નથી, ઘણા મૂર્ખાઓ એવું કહેતા હોય છે. તો આ ભગવાન એમ કહે છે કે વૈદિક મંત્રો જેટલા છે, 4 વેદોમાં જેટલા પણ મંત્રો છે એમાં હું ઓમકાર છું. તમે મને એક પણ વેદનો મંત્ર બતાવો કે જે ઓમ થી શરૂ ના થતો હોય. એક પણ વેદનો રૂચા મને બતાવો કે જેમાં ઓમકાર નથી. તો ભગવાન કે હું છું. જરૂર નથી કે કૃષ્ણ જ લખો, મારા તો અગણિત નામ છે, ભગવાન કહે છે. બરાબર. તો ઓમકાર એ હું છું. આકાશની અંદર હું શબ્દ છું. આકાશમાં શબ્દ એટલે આ જે કઈ અત્યારે વાયરલેસ તમે ને હું વાત કરી શકીએ છીએ, જે તરંગો દ્વારા મારો અવાજ તમારી પાસે પહોંચે છે, તમારો મારી પાસે પહોંચે છે, હું તમને જોઈ શકું, તમે મને જોઈ શકો. આ ભગવાનની આકાશમાં જે શબ્દ નામની શક્તિ છે ને, એના દ્વારા જ આ પોસિબલ થઈ શકે છે. હું બોલું તમને સંભળાય, તરંગો તમારા કાનમાં પડે. બરાબર. શું કામ? તો કે તરંગો આમાં પસાર થાય છે. તો આકાશમાં જે શબ્દ છે ભગવાનની શક્તિ. મનુષ્યોનું સામર્થ્ય હું છું. ક્યારેક તમને મને ઘમંડ આવે ને થોડું, હું બહુ જ્ઞાની છું, હું બહુ સામર્થ્યવાન છું, ડોક્ટર છું, એન્જિનિયર છું, ત્યારે યાદ રાખવાનું પૌરુષમ ઋષુ. સામર્થ્ય તો કૃષ્ણ દ્વારા પ્રાપ્ત થાય છે, ઘમંડ છે નો. બરાબર. તો આવી રીતના ભગવાન પાણીમાં સ્વાદ, સૂર્યચંદ્રનો પ્રકાશ, વૈદિક મંત્રોમાં ઓમકાર, 8 થી લઈને 11 શ્લોક સુધી ભગવાન પોતાને યાદ કરવાની પદ્ધતિ આપે છે. બરાબર. ગરમી, જે અગ્નિનો જે ગુણ છે, ગરમી, પૃથ્વીની સુગંધ, મનુષ્યનું સામર્થ્ય, બધા જીવોનું જીવન, તપસ્વીઓની તપશ્ચર્યા, અને બધાનું મૂળ બીજ હું છું. બરાબર. મતલબ હું બધાનો પિતા છું. બુદ્ધિશાળીઓની બુદ્ધિ છે. ઘણા બધા એમ કે હું બહુ બુદ્ધિશાળી છું. ભગવાન કે બુદ્ધિશાળીમાં બરાબર આઈ એમ યોર ડેડ, હું તમારો પિતાજી છું. હિરણ્યકશિપુ, રાવણ, બધાને એમ હતું કે અમે બહુ બુદ્ધિશાળી છીએ, બ્રહ્માજીને પ્રસન્ન કરીએ અને પછી એને ચીટ કરશું. કઈ રીતના? તો કે હિરણ્યકશિપુ કે ભાઈ મારે અમર થઈ જવું છે. બ્રહ્માજી કે બેટા હું અમર નથી, બીજું કઈક માંગ ભાઈ, આપણું આયુષ્ય પૂરું થઈ જાય એટલે આપણે બરાબર ધામમાં જવાનું છે, અમર નથી, બીજું કઈક માંગ. હિરણ્યકશિપુ કે કામ કરો, બરાબર વરદાન એવું આપો, ઘરની અંદર નહીં, ઘરની બહાર નહીં, સવારે નહીં, સાંજે નહીં, અસ્ત્ર નહીં, શસ્ત્ર નહીં, 84 લાખ યોની નહીં, 12 મહિનામાંથી 1 મહિનો નહીં, આકાશમાં નહીં, જમીનમાં નહીં, મૃત્યુ ના થવું જોઈએ. આ રીતના બ્રહ્માજી કે તથાસ્તુ આપી દે. હિરણ્યકશિપુ કે આપણે બધું કવર કરી લીધું, આપણે બધું કવર લીધું, હું બુદ્ધિશાળી છું, મેં ભગવાનને ચીટ કરી લીધું, હું અમર થઈ ગયું. કૃષ્ણ શું કે છે? બુદ્ધિમાં તો હું તમારો પિતાજી છું, પિતાજીને ચીટ કરવાના નહીં. આગળ કે તો નરસિંહદેવ તરીકે પ્રગટ થાય ભગવાન. નરસિંહદેવ તરીકે પ્રગટ થાય. હિરણ્યકશિપુ જોવે છે કે આ કયું પ્રાણી? ઉપર છે એ સિંહનું મોઢું, નીચે પુરુષનું શરીર, 84 લાખ યોનીમાં નથી. બ્રહ્માજીની જે કઈ આ સૃષ્ટિમાં તો આવું કોઈ પ્રાણી જ નથી. બરાબર. ઘરની અંદર નહીં, બહાર નહીં, ઉંબરા ઉપર લઈને મારે, સવારે નહીં, સાંજે નહીં, સંધ્યા ટાઈમે, 84 લાખ યોનીમાં, 12 મહિનામાં જ નહીં, અધિક મહિનો ભગવાન કે અધિક મહિનામાં તને મારીશ, આકાશમાં નહીં, જમીનમાં નહીં. તો બુદ્ધિશાળી આપણે ભગવાનની, બરાબર. બુદ્ધિશાળીઓની બુદ્ધિ ભગવાન દ્વારા છે. ઓકે. આગળ કેટલાક લોકો ભગવાન કૃષ્ણ વિશે કેમ નથી જાણતા, આગળ તો કીધું 7.3 માં. અહીંયા ભગવાન હજી તમારા માટે એક સરસ મજાનો શ્લોક આપવાના છે 7.19 માં. એની પહેલા ભગવાન કહે છે તું જાણી લે સર્વભાવ, સત્વગુણી હોય, રજોગુણી હોય, તમોગુણી હોય. આપણે 14મા અધ્યાયમાં ચર્ચા કરશું. સત્વગુણ, રજોગુણ, તમોગુણ આ બધા પ્રકારના હોય. બધું મારી શક્તિ દ્વારા પ્રગટ થાય. અને હું સર્વકાય છું, પણ હું સ્વતંત્ર.
ઘણા બધા એમ કે ભગવાન અહીંયા આવે છે અને એ કર્મોથી બંધાઈ જાય. ભગવાન કે નહીં નહીં, સત્વગુણ, રજોગુણ, તમોગુણ એ મારે આધીન છે, હું એના આધીન નથી. બરાબર. ત્રણેય ગુણો સત્વ, રજ અને તમ દ્વારા મોહ પામેલું આ જગત ગુણાતીત અને અવિનાશી એવા મને જાણતું નથી. ભગવાન એમ કે છે કે મને નથી જાણતું. ક્યાંથી જાણીએ આપણે ભગવાનને ભાઈ? હે, ભગવદ ગીતા ઘરે છે, સરસ મજાના લાલ કપડામાં વીટી અને ટાઈટ દોરી બાંધી મંદિરમાં મૂકી દીધી છે. રોજ અમે ટીંગ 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 આરતી ઉતારીએ છીએ. ખોલીને જોતા નથી. ખોલીને જોવું પડે ને. ખોલીને જોઈએ તો ખબર પડે કેટલો પ્રેમ કરે છે. પહેલાના જમાનામાં મોબાઈલ નહોતા, બરાબર, તો નવી નવી સગાઈ થઈ હોય, બરાબર, તો એમના ફિયાન્સી હોય, પ્રેયસી હોય, લેટર મોકલે, બરાબર. લેટર મોકલે, લેટર આવે, પછી અહીંથી એના જે પ્રિયતમા લેટર ખોલે, વાંચે. લેટર વાંચે તો ખબર પડે કે એની શું ફિલિંગ છે, કેવી ભાવના છે, કેટલો મને પ્રેમ કરે છે, કેટલી મને યાદ કરે છે, અથવા તો કેટલો મને યાદ કરે છે, whatever. ક્યારે ખબર પડે? લેટર ખોલે તો. સેમ કૃષ્ણચંદ્રજી આપણને લેટર આપ્યો ભગવદ ગીતા, કે આપને પ્રેમ કરે છે. એનો પ્રેમ ભરી ભરીને આખા ભગવદ ગીતાના બધા શ્લોકમાં કૃષ્ણનો પ્રેમ છે આપણા માટે, પણ આપણે ખોલવો જ નથી. ઓલે લેટર તો આવ્યો પ્રિયતમાનો, પણ લેટર લઈને કબાટમાં મૂકી દીધો. કાં તો કે મારા પ્રિયતમાનો લેટર છે, વાંચ તો ખરી ભાઈ, વાંચ તો ખબર પડશે એની ફિલિંગ શું છે, બરાબર. ભગવાન કે મને કોઈ જાણતું નથી. પછી આગળ આપણે માયાની પકડમાંથી કેવી રીતના બહાર નીકળી શકીએ? ઘણા બધા એમ કે ભગવાન પણ માયામાં ડૂબે. કૃષ્ણચંદ્ર આવ્યા, રામચંદ્ર આવ્યા, બરાબર, અને એને પણ બહુ દુઃખ પડ્યા, બરાબર, બહુ હેરાન થયા. ભગવાન આ શ્લોકમાં કહે છે, દેવી યશામ ગુણમયી મમ માયા દુરત્તયા. મમ માયા, કોની માયા? મમ, કોની? કૃષ્ણની. મારી માયા છે. કેવી છે? દેવી, બરાબર. અને પાર કરવી તો કે દુરત્તયા, દુષ્કર છે, બહુ અઘરું છે. માયામાંથી છૂટવું બહુ અઘરું છે. ઘણા બધા સંન્યાસ લઈને હિમાલયની ગુફામાં આવી જાય તોય માયા નથી છોડતી. અને તમે જોવો છો પતન થાય. કહેવાતા અમુક સાધુ સંતો, બરાબર, છાપે ચડી જતા હોય છે, ખબર છે? ન કરવાના કામ કરી નાખે, છાપે ચડી જાય. માયા મુક્તિ નથી, બરાબર. તો ભગવાન કહે કે રસ્તો તો આપો માયામાંથી બચવાનો. ભગવાન કહે છે, મામેવ એ પ્રપદ્યન્તે, જે મારા શરણે આવે છે. પ્રોસેસ છે, સાયન્સ છે. ભગવાનના શરણે જાવું, નમસ્કાર કરવું, દંડવત કરવા, ભોગ લગાડવો, કીર્તન કરવું, નામ જપ કરવું, આ કોઈ સામાન્ય પદ્ધતિ નથી, સાયન્સ છે. શરણાગત થવું, માયા તમને ટચ ના કરે. શું કે છે? માયા મેતામ તરંતી તે. આપણે શું કરીએ છીએ રોજે રોજ? ભગવદ ગીતા, બરાબર, એના પાઠ. છેલ્લે બે હાથ ઊંચા કરીને ભગવાનને શરણાગત થાય ને કહીએ છીએ ને, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. બે હાથ ઊંચા કરીએ. જો અહીંયા ભાઈ છે, જે ભક્ત છે, બે હાથ ઊંચા કરી અને ભગવાન સ્વયં આવે છે. 10મા અધ્યાયના 12મા શ્લોકમાં પણ કહે છે, તેસામ અહમ સમુદ્રતા મૃત્યુ સંસાર સાગરાત. હું સ્વયં આવું છું. કૃષ્ણ એવું નથી કહેતા હું કોકને મોકલીશ. ભગવાન કે હું પોતે આવીશ તમને લેવા માટે. હવે આટલું બધું ભગવદ ગીતાનું જ્ઞાન આપીએ, આટલું બધું સમજાવીએ, આટલા બધા લાંબા લાંબા લેક્ચરો લઈએ, એક એક શ્લોક ઉપર આટલું ફોકસ કરીએ, તો બધા ભગવાનને શરણાગત થઈ જતા હશે ને? ભગવાન કે નહીં. નમામ દુષ્કૃતિનો મૂઢા પ્રપત્યંતે નરાધમા માયાપત જ્ઞાન આસુરમ ભાવમાં આશ્રિત. ભગવાન કે હજી અમુક એવા નમૂનાઓ છે કે જેને હું ગમે એટલું સમજાવતો એ ભગવદ ગીતા સમજીને પણ મારા શરણે આવતા નથી, બરાબર. કયા નમૂનાઓ? કયા? તો કે પેલો નમૂનો મૂર્ખ. શીલ પ્રભુપાદ એને ગધેડા સાથે સરખાવે છે. આપણે એને કહીએ ને કે ભગવદ ગીતાના ક્લાસ જોઈન કરો, આઈ એમ સો બિઝી, મારી પાસે ટાઈમ જ નથી. આપણે એમ કહીએ કે શેર બજાર, બરાબર, ક્રિકેટ, તો કે ક્રિકેટ માટે ટાઈમ છે. ટીવી સિરિયલ માટે, તો કે એના માટે ટાઈમ છે. ભગવદ ગીતા માટે ટાઈમ નથી. આઈ એમ સો બિઝી, હું બહુ બિઝી છું, મારી પાસે ટાઈમ નથી. શીલ પ્રભુપાદજી એને ગધેડા સાથે સરખાવ્યું છે. મનુષ્ય જીવન જેના માટે છે એના માટે તમારી પાસે સમય નથી. બીજી કેટેગરી અધમ, નરાધમ. પ્રપદ્યંતે નરાધમ એટલે કે અધમ. મનુષ્યોની અંદર જે અધમ, બ્રાહ્મણ કુટુંબની અંદર જન્મ થયો હોય, વૈષ્ણવ સંપ્રદાયમાં જન્મ થયો હોય અને ભક્તિ ના કરે, અને ઉલટાનું એની અગેન્સ્ટ હોય છે કેટલાય બધા, મેં જોયા છે એવા, બરાબર. આને કહેવાય નરાધમ. જગાઈ મધાઈનું એક્ઝામ્પલ ચૈતન્ય ચરિતામૃત ની અંદર આવે છે. આપણે લેવલ 2 માં પ્રસંગ લઈશું. અને માયા અપત જ્ઞાન. જ્ઞાન છે પણ કેવું? તો કે માયા વડે હરાઈ ગયેલું. મોટા મોટા જ્ઞાનીઓ, તત્વચિંતકો, બરાબર, ફિલોસોફરો, સાહિત્યકારો, એમાં કહેવાતા એક ગુજરાતી કહેવાતા એક સાહિત્યકાર છે,
નામ નથી લેતો, વળી પાછું આ રેકોર્ડિંગ કે એનું ક્યાંય ફરવા માંડશે પાછું, બરાબર. તો કહેવાતા એક છે ગુજરાતીની અંદર, તમે કોઈ નામ ના લેતા પાછા, હું ના બોલું પાછા તમે બોલશો હમણાં પાછા, બરાબર. તો એવા લેક્ચર છે. અને એ ભાઈને ગમે છે કોણ? તો કે જે ડ્રગ્સ ના રવાડે ચડાવે છે, જે વ્યભિચારના રવાડે ચડાવે છે, આ તો એ ભાઈના રોલ મોડેલ છે, બરાબર. અને એ કૃષ્ણને શું કહે છે? કૃષ્ણને વ્યભિચારી કહે છે, બરાબર. અને આવા માણસોને આપણે મસ્ત મોટી રકમ આપી અને સ્ટેજ માટે બોલાવીએ છીએ, આપણને મોટિવેટ કરવા માટે. છે ગુજરાત, બરાબર. લંપટ છે, લંપટ. આવા લંપટ માણસો હોય છે. આપણને એવું લાગે જ્ઞાની છે, પોતાને એવું લાગે મેં બહુ શાસ્ત્ર વાંચ્યું છે, એને પાછા કૃષ્ણ ઉપર એક બુકે લખી છે મૂર્ખાએ. આવી બુક વાંચીને માણસોનું શું થઈ શકે? બરાબર. માયા આપત જ્ઞાન. ઘણા બધા વૈજ્ઞાનિકો હોય એવું માનતા હોય કે એ અમારા દ્વારા જ બધું ચાલી રહ્યું છે, અમે રિસર્ચ કરીએ ને એટલે જ આ બધા માણસોની સુકાકારી છે. ભગવાન જેવું કઈ છે જ નહીં. મૂર્ખ છે. માયા આપત જ્ઞાન. ને આગળ આસુરમ ભાવ માશ્રિતા, આસુરી, નાસ્તિક. એનો જન્મ જ એટલા માટે થયો છે ને, વિરોધ કરવા માટે. આપણે એને ભગવદ ગીતાનું જ્ઞાન આપીએ, જેમ કે તમે જોવા ગયા હતા કૃષ્ણએ જ આ ભગવદ ગીતા બોલી છે, તમે જોવા ગયા હતા વેદવ્યાસજીએ જ આ ભગવદ ગીતા બોલતા હતા, ગણેશજીએ લખી છે, બરાબર. કોઈ શ્રદ્ધા નહીં, ઉલટાનો વિરોધ, નાસ્તિક, કમ્પ્લીટલી નાસ્તિક હોય છે, બરાબર. હવે આ એવા માણસો કે જે નથી ભગવાનને શરણે જતા, બરાબર. અહીંયા મેં તમને કીધું હતું ને, આ જગાએ મધાઈનું એક્ઝામ્પલ છે. અહીંયા રાવણ છે, આ બધા મૂર્ખ મનુષ્યો છે. આગળ એમ કે છે કે હા 4 પ્રકારના એવા માણસો છે ને પુણ્યશાળી છે જે મારા શરણે આવે છે. 4 પ્રકારના કયા? તો કે આર્તો, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. આર્તો એટલે દુઃખી, દુઃખ પડે ત્યારે કૃષ્ણ યાદ આવે ને, આપણને બધાને યાદ આવે છે. ભગવાન દુઃખ પડે, હે દ્વારકા વાળા, હે મારા નાથ, હે મારા સ્વામી, મારા હામું જો હવે. અચ્છા, અત્યાર સુધી કૃષ્ણ યાદ ના આવ્યા ને, ત્યારે સુખનો સમય હતો ત્યારે દ્વારકા વાળો યાદ ના આવ્યો ને, મુશ્કેલીમાં યાદ આવે ને ભગવાન કે કઈ વાંધો નહીં. મુશ્કેલીમાં યાદ આવે ને ભગવાન, તોય એ સારી વસ્તુ ભગવાન ગણે છે, કઈ વાંધો નહીં. એટલીસ્ટ દુઃખ પડે ત્યારે ઠાકોરજી યાદ આવે તોય વાંધો નથી. માણસો દુઃખ પડે ને ક્યાંય ને ક્યાંય ફસાઈ જાય છે, ક્યાંય ને ક્યાંય ફસાઈ જાય છે. દોરા, ધાગા, કબરું, ક્યાંય ને ક્યાંય ફસાઈ જતા. પણ દુઃખ પડે ને કૃષ્ણ યાદ આવે તો ઇટ્સ ઓકે, કઈ પુણ્યશાળી કેટેગરીમાં મૂકેલા છે. અને અર્થાર્થી, અર્થાર્થી રોકડા. આ રોકડા માટે કૃષ્ણને યાદ કરીએ કે નહીં? હે દ્વારકા વાળા, હે લક્ષ્મીપતિ, તમારા તો પત્ની જ લક્ષ્મી છે, એને કયો ને થોડુંક અમારી સામે જોવે. થોડું ખાલી એ કેવાય ત્રાસી નજરથી જોશે ને તો અમે તો અહીંયા મુકેશ અંબાણી બની જઈશું. હે લક્ષ્મીપતિ, રોકડા, જિજ્ઞાસુ, જાણવું હોય કઈક. આ બધા ઇસ્કોન વાળા કરે છે શું? આ બધા હાથમાં આવી રીતના માળા હોય આખો દિવસ, અને ઓલો પ્લાસ્ટર માર્યું હોય એમ આખો દી હાથ રાખીને આમ ફરતા હોય, હરે કૃષ્ણ છે શું? જાણવા તો દે, પૂછવા તો દે, બરાબર. જિજ્ઞાસુ. અને છેલ્લે પરમ સત્યના જ્ઞાનની શોધ. થિયરિકલ જેનું બરાબર છે, પણ હવે એને આત્મ સાક્ષાત્કાર કરવો છે, જ્ઞાની માણસો, બરાબર. તો આ બધાના અલગ અલગ એક્ઝામ્પલ પણ છે, અહીં તમારી સામે છે, તમારે બોલવાના છે. પેલો પ્રસંગ કયો અને કેની અંદર ફિટ બેસશે, બોલી જાઓ, ચલો ફટાફટ. હું બોલું પ્રભુજી? હાજી, બોલવા જ માંડો, બધા માટે ઓપન. એમાં આવશે બીજો દ્રૌપદી, આ પેલો આર્તમાં આવશે, દુખીમાં. બીજું દ્રૌપદીજી શેમાં આવશે? છેલ્લે કે છે ને ગોવિંદા ગોવિંદા, દુખી. અને પછી અહીંયા કોણ છે બોલો? લલિત કુમાર વેદ પ્રભુ કઈ ગયા? આવો. સુખદેવજી. હા, સુખદેવજી, જ્ઞાની કેટેગરી, બરાબર. પછી અહીંયા કોણ છે? પરીક્ષિત મહારાજ, પરીક્ષિત મહારાજ, જિજ્ઞાસુ કેટેગરીમાં. અને અહીંયા કોણ છે? ધ્રુવ મહારાજ. હા, કઈ કેટેગરીમાં? અર્થાર્થી. અહીંયા કોણ છે? હનુમાનજી નથી, સુગ્રીવ છે. સુગ્રીવ છે, હા, સુગ્રીવ છે. હા, કઈ કેટેગરી સુગ્રીવજી? બોલો. અર્થાર્થી. અર્થાર્થી. અને અહીંયા છેલ્લે નૈમિષારણ્ય. 88,000 ઋષિઓ બેઠા છે નૈમિષારણ્યમાં, બરાબર ને? તો જિજ્ઞાસુ અને જ્ઞાની બે કેટેગરી, જ્ઞાની કેટેગરી, બરાબર. તો આપણને એમ થાય કે આ ધ્રુવ મહારાજ અર્થાર્થી રોકડા વાળી કેટેગરીમાં એ મૂકેલા છે. અમને તેમ હતું કે બહુ મોટા ભક્ત છે.
આપણે તો એવું હતું આજ સુધી. અહીં કેમ ભાઈ અર્થાર્થી કેટેગરીમાં મૂકેલા છે? ધ્રુવ મહારાજ નો પ્રસંગ શ્રીમદ ભાગવતમ ની અંદર 4થા સ્કંદમાં 8મા અધ્યાયની અંદર છે. એકચ્યુઅલી મનુ મહારાજના પુત્ર હતા ઉત્તાનપાદ, અને મનુ મહારાજ બ્રહ્માજીના પુત્ર. શોર્ટમાં સ્ટોરી લઈ લઉં છું, બરાબર, પ્રસંગ. તો બ્રહ્માજીના પુત્ર મનુ મહારાજ ને મનુ મહારાજના પુત્ર ઉત્તાનપાદ, અને ઉત્તાનપાદના પુત્ર હતા ને એ ધ્રુવ મહારાજ. ઉત્તાનપાદને 2 પત્ની, સુનીતિ અને સુરુચિ. એમાં સુનીતિ હતા ને એના પુત્ર તરીકે ધ્રુવ મહારાજ હતા. સુરુચિ સાવકી માતા થાય ધ્રુવ મહારાજની. હવે રાજાને પાછી સુરુચિ બહુ વાલી, બરાબર, અને થોડોક સુનીતિ પ્રત્યે ભેદભાવ. હવે એક દિવસ એવું થાય કે આ સુનીતિ જે છે એના બાળક તરીકે ધ્રુવ મહારાજ, અને સુરુચિનો બાળક છે ને એ ઉત્તાનપાદના ખોળામાં બેઠા હોય છે. ધ્રુવ મહારાજ આવે છે, બાળક તો સ્વાભાવિક છે ને, એક બાળક ખોળામાં પપ્પા પપ્પા કરતો આવે ને, પપ્પા મને ખોળામાં બેસાડો ને, પપ્પા મને ખોળામાં બેસાડો ને, આવી રીતના ધ્રુવ મહારાજે આવ્યા. પણ હવે ઉત્તાનપાદ રહ્યા ને એ કહેવાય આ એની જે સુનીતિ સુરુચિ ને બહુ પ્રેમ કરતા હતા અને થોડાક ડરતા હતા. શાસ્ત્રો આચાર્ય તો ત્યાં સુધી કે છે ડરતા. જો અત્યારના આપણે ડરીએ એવું નથી, ત્યારે રાજા મહારાજાઓ બિચારા ડરતા હતા, કઈ બહુ શરમાવા જેવું નહીં, બિચારા ડરતા હતા. હવે એને બેહાડવો તો ખરી ખોળામાં, પણ સામે ઓલી ઊભી હતી સુરુચિ, બરાબર, તો બેસાડ્યો નહીં, બરાબર. પાછું 2-3 વખત કે છે બેસાડો, અને પછી જે સુરુચિ છે ને એ કે છે ખબરદાર કે તારો હક નથી, કે તારા પપ્પાના ખોળામાં બેસવામાં, કે આ ગાદી ઉપર તારો હક નથી. અને આ તો ધ્રુવ મહારાજ ક્ષત્રિયનું લોહી ઉકળી જાય, લોહી તરત જ. ક્ષત્રિય ભલે નાનું પણ નાગનું બચ્ચું, લોહી તરત ઉકળે, બરાબર. તારે કે અહીંયા બેસવું હોય ગાદી ઉપર, તારે મારા કુખે જન્મ લેવો પડે, મારા કુખે. અને આના માટે જા વિષ્ણુજીની ભક્તિ કર, નારાયણની ભક્તિ કર. આમ જોઈ તો આમને જેમને ઉપદેશ આપ્યો કહેવાય ને, તું નારાયણની ભક્તિ કર, બરાબર ને. ક્યારેક આવું થાય, જો નેગેટિવ પર્સન પાસેથી સારી વસ્તુ આપને પ્રાપ્ત થઈ જાય. બાકી જો ધ્રુવ મહારાજને ત્યારે ખોળામાં બેસવા દીધા હોત ને તો એને ભગવાન પ્રાપ્ત ન થયા હોત. આ ભગવાનની યોજના છે. સુરુચિના મુખે બોલાવે છે જા તું વિષ્ણુની ભક્તિ કર, અને ધ્રુવ મહારાજનું લોહી ઉપડે છે. ખૂબ રડતા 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 એમના માતા સુનીતિ પાસે જાય છે. માતા એને બહુ સમજાવે છે, જો ભાઈ આપણે એવું નહીં કરવાનું, દ્વેષ નહીં કરવાનો. આ ભગવાનના ભક્તોનો, જો આ ભગવાનના ભક્તોનો ગુણ છે. આપણે હોય તો તરત ફોન કરે, નાનાને બોલાવો, મામાને બોલાવો, કેમ ના બેસાડે મારા પતિ, એનોય દીકરો છે, બોલાવો બધા, આવી જાવ બધા ખટારો લઈને, ધારિયા લઈને. આપણે હોય તો, અત્યારની લેડીઝ તો આવું જ કરે ને. પણ ત્યાં શું કે છે, ના ના એવું નહીં, દ્વેષ નહીં કરવાનો, એના વિશે કોઈ એવા શબ્દોનું ઉચ્ચારણ નહીં કરવાનું, કાંઈ તારી માં છે. અને એ જે કે છે ને એ સાચું બોલે છે. એને કીધું ને વિષ્ણુજીની ઉપાસના કર, તું જા ઉપાસના કર. જો એની માને વિશ્વાસ હતો ભગવાન ઉપર. બાકી જો 5 વર્ષનું કુમળું બાળક, આપણે તો એકલું સ્કૂલે નથી મોકલતા, ન્યાય આપણે ભેગા જઈએ, અને આ એમ કે છે જા જંગલમાં જા, ભગવાન ઉપર વિશ્વાસ. હવે ધ્રુવ મહારાજ નીકળી ગયા બધું છોડીને, બરાબર. વચ્ચે આવ્યા નારદજી. જો આપણે એક ડગલું આગળ કૃષ્ણચંદ્ર તરફ વળીએ ને, ભગવાન 100 ડગલા આવવા માટે તૈયાર છે. નહીં તો નારદજીને ક્યાં ખબર હતી? નારદજીને કોણ કે છે? ભગવાન સ્વયં કે છે કે મારો ભક્ત એક નીકળી ગયો છે ઘરની બહાર, તમે ઘરની બહાર પહોંચો. એક ડગલું બહાર ભગવાનના શુદ્ધ ભક્ત સામે. આ કૃષ્ણની કૃપા છે, આ એની દયા છે. તરત સામે ઉભા રહી જાય નારદજી, બરાબર. ધ્રુવ મહારાજને સમજાવે છે કે રહેવા દો, આ ના થાય. અને આપણે તો સહન કરતા શીખવું જોઈએ, અપમાન સહન કરવું જોઈએ. તમે બધું કયો છો સાચી વાત છે ધ્રુવ મહારાજ, કે બધું સાચું, પણ અત્યારે તો મારું લોહી ઉકળે છે, અને આ બધું જ્ઞાન મારા મગજમાં ઘૂસે એમ છે નહીં. હું તો મારે તો નારાયણની ઉપાસના. એ કે બહુ અઘરું છે, એ કે જંગલમાં રહેવાનું, ટાઢ તડકો, બધું હું સહન કરી લઈશ, બરાબર. અને ઇન્સ્ટન્ટ નારદજી એને દીક્ષા આપે છે. નારદજી એને દીક્ષા આપે છે. કયો મંત્ર આપે છે ધ્રુવ મહારાજને? ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર આપે છે, બરાબર. હવે ધ્રુવ મહારાજ નીકળી ગયા અને વૃંદાવન જવાની કે છે, બરાબર, કે તું મધુવનમાં જા, વૃંદાવનના કિનારે. ત્યાં ભગવાન નિત્ય લીલામાં હંમેશા સ્થિત હોય છે. એ જાય છે 6 મહિના સુધી ઘનઘોર તપ. 1 મહિનો ખાલી ફળ ખાઈને, 1 મહિનો પાંદડા ખાઈને, 1 મહિનો ખાલી પાણી પીને, 1 મહિનો વાયુ, અને છેલ્લે તો વાયુ પણ બંધ. ને ભગવાન નારાયણ પ્રગટ થાય છે, બરાબર. જબરજસ્ત તપસ્યા કરે છે. નારદજી આવે અને તપસ્યા કરે, એક પગે ઉભા રહીને છેલ્લે નારાયણ પ્રગટ થાય છે. કાંઈ બોલી જ નથી શકતા. ભગવાન સામે પ્રગટ થયા, ધ્રુવ મહારાજની વાચા બંધ. ભગવાન શંખ અડાડે છે, અને જેવો શંખ અડાડે છે
અને એની વાચા ફૂટે છે, જોરદાર સ્તુતિ કરે છે. ભાગવતમાં વર્ણન છે કે ભગવાન કાચના ટુકડા માટે આ બધી મેં મહેનત કરી, મારે તો શું માંગવા નીકળ્યા હતા ખબર છે ધ્રુવ મહારાજ? બ્રહ્માજી કરતા પણ મોટું રાજ્ય મારે જોઈએ છે. બ્રહ્માજી કોણ હતા? એના પિતા ઉતાનપાદ, એના પિતા મનુ, અને મનુના પિતા એ બ્રહ્માજી. મારે તો બ્રહ્માજી એટલે કે સત્યલોક કરતા પણ મને મોટું રાજ્ય આપો, આના માટે નીકળ્યા હતા. અને હવે કાંઈ નથી જોતું ભગવાન, મારે કાંઈ, તમે મળી ગયા ને કાંઈ નથી જોતું. ભગવાન કે એમ થોડું હાલે, આવ્યો તો શેના માટે? બરાબર ને? આપશે. ભગવાન કે 36 વર્ષ, 36,000 વર્ષ સુધી તું રાજ્ય ભોગવ, પૃથ્વીના સમ્રાટ બન્યા ધ્રુવ મહારાજ, અને પછી તો કે હું તારા માટે ધ્રુવ લોકનું નિર્માણ કરું છું. આજે પણ જે આપણે ધ્રુવનો તારક હોઈએ, ધ્રુવ લોકનું નિર્માણ ભગવાને સ્વયં ધ્રુવ મહારાજ માટે કર્યું, અને એ શાશ્વત છે, એ રે છે. એવું ભૌતિક જગતનું જયારે પ્રલય થાય છે ત્યારે ધ્રુવ લોક એક રે છે, અને ભગવાન એમ કે છે હું તારી સાથે ત્યાં બિરાજમાન થઈશ. ભગવાન એની સાથે રહે છે. હવે આ પ્રસંગ ઉપરથી ઘણા બધાને એમ થાય કે કૃષ્ણ દ્વાપર યુગમાં હતા, એની પેલા હતા નહીં. તો આ પ્રસંગ ઉપરથી તમને ખબર પડવી જોઈએ કે આ બ્રહ્માજીના પુત્ર મનુ, મનુના પુત્ર ઉતાનપાદ, મતલબ આ સૃષ્ટિના સર્જનની એકદમ શરૂઆતની વાત છે. આ ભૌતિક જગત, આ બ્રહ્માંડના સર્જનની એકદમ શરૂઆત, જ્યારે દ્વાપર યુગ આવ્યો નહોતો, જ્યારે કૃષ્ણચંદ્ર હજી અહીંયા મથુરાની જેલમાં જન્મ લીધો નહોતો, તો એ સમયે નારદજીએ ધ્રુવ મહારાજને કઈ રીતના મંત્ર આપ્યો? ઓમ નમો ભગવતે વાસુદેવાય. જો કૃષ્ણ ત્યારે હતા જ નહીં તો કઈ રીતના નારદજી એમ કીધું તું વૃંદાવનમાં જા? આનો મતલબ એ છે કૃષ્ણ છે શાશ્વત છે. આ એક મેં તમને આ ભક્તના ઓલા ઉપરથી, કથા ઉપરથી એક્ઝેક્ટ એક્ઝામ્પલ આપ્યું. કોઈ તમને એમ કે કૃષ્ણની પેલા હતા નહીં, તો એને પૂછવાનું ધ્રુવ મહારાજને મંત્ર કયો આપ્યો હતો? ઓમ નમો ભગવતે વાસુદેવાય. ધ્રુવ મહારાજ ક્યારે આવ્યા હતા? કૃષ્ણચંદ્રજી પેલા ધ્રુવ મહારાજ આવી ગયા છે. તો કૃષ્ણચંદ્ર દ્વાપરમાં આવ્યા તો એની પેલા મંત્ર ક્યાંથી આવ્યો? એની પેલા વૃંદાવનનું નામ ક્યાંથી આવ્યું શાસ્ત્રની અંદર? બરાબર ને? તો આ રીતના ધ્રુવ મહારાજ પછી ભગવાનના પરમ ભક્ત બની જાય છે. અને ભગવાન કે છે કે આમાંનું જે જ્ઞાની છે ને એ મને બહુ ગમે છે. 4 કીધા ને, આર્તો, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. એમાં જે જ્ઞાની છે ને એ કારણ કે શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે, સર્વશ્રેષ્ઠ છે, એને હું પ્રિય છું, એ મને પ્રિય છે. 7.19 એમ કે છે આ તમારા બધા માટે, મારા માટે, બરાબર, કે કૃષ્ણ ભક્તિમાં તમે આવો, કૃષ્ણ કોન્શિયસનેસમાં તમે આવો તો કોઈ સામાન્ય ઘટના, સામાન્ય પ્રસંગ નથી. બહુ નામ જન્મ નામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યંતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા શું દુર્લભ. જો તમે કૃષ્ણજીને પૂર્ણ પુરુષોત્તમ માનો છો, તમે તમારા ઘરમાં કૃષ્ણજીની સેવા કરો છો, ઠાકોરજીની સેવા કરો છો, અને તમે એને સંપૂર્ણ માનો છો, તો ભગવાન એમ કે છે કે આ કોઈ સામાન્ય વસ્તુ નથી. બહુ નામ જન્મ નામ અંતે આ પ્રાપ્ત થાય છે. કોને? જ્ઞાનીઓને. કરોડો કરોડો જન્મ સુધી, જન્મો જન્માંતર સુધી તપસ્યા થાય, જ્ઞાન, વેદો, ઉપનિષદો, પુરાણો, બહુ જ્ઞાન પ્રાપ્ત કરે, બરાબર, પછી એને ખબર પડે શું? વાસુદેવ સર્વમિતિ. વાસુદેવ તો બધું છે, બરાબર. ને તમને ને મને જો આ જન્મમાં જ આ વસ્તુ પ્રાપ્ત થઈ હોય ને તો સમજવાનું કે આપણે બધા બહુ નસીબદાર છીએ. શ્રી પ્રભુપાદજીની, ભગવાન શ્રી કૃષ્ણની આપણા ઉપર બહુ કૃપા છે, બરાબર. અને ભગવાન એમ કે છે કે આવો જો કોઈ મહાત્મા મળી જાય ને કે જે વાસુદેવ સર્વમિતિ માનતો હોય, એ મહાત્મા મળવો તમને દુર્લભ છે. જો મળી જાય ને એના ચરણ કમળ પકડી લેવાના. નામાનિષ્ઠ દાસ પ્રભુજી એવા આપણે ભક્ત મળ્યા છે. શ્રી પ્રભુપાદજી જેવી ગૌરવવંતી ઇસ્કોન, ગોળીય મધ્વ, વૈષ્ણવ સંપ્રદાય જેવી ગૌરવવંતો આપણે પંથ મળ્યો છે, બરાબર ને? તો ભગવાન એમ કે છે સ મહાત્મા શું, આવો મહાત્મા મળશે નહીં, મળ્યો હોય તો એના પગ પકડી લો, મુકતા નહીં, કારણ કે ધામમાં લઈ જાય, એ જાશે ભેગા તમને લેતા જશે, બરાબર. કારણ કે કૃષ્ણને ભગવાન માનવા, કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ માનવા એ કોઈ સામાન્ય વસ્તુ નથી. કહેવાતા કેટલાય મોટા વિદ્વાનો, કેટલા બધા સંપ્રદાયો સમાજમાં છે જે પોતાના પૂર્ણ પુરુષોત્તમ સ્થાપિત કરીને બેઠા છે. કેટલાય કૃષ્ણને ઐતિહાસિક પુરુષ માને છે, કેટલાય કૃષ્ણને ભગવાન નથી માનતા, કેટલાય મૂર્ખાઓ ભગવાનને નિરાકાર માને છે. કેટલું બધું છે આ સમાજમાં, બરાબર. પણ જો કોઈ એમાંથી તમને એવું મળે ને કે ના ના મારા ઈષ્ટ તો કૃષ્ણ છે, કૃષ્ણ સિવાય બીજું કાંઈ નહીં, આવો મળે તો એ મહાત્મા દુર્લભ છે. નરસિંહ મહેતા દુર્લભ છે, એમ કે છે. એમ નથી કહેતા નિરાકારવાદી હિમાલયની ગુફામાં બેઠા છે એ દુર્લભ છે, બરાબર. ક્લિયર કટ સ્ટેટમેન્ટ છે, વાસુદેવ સર્વમિતિ, આના સિવાય બીજું કઈ નહીં, બરાબર. દુર્લભ છે મીરાબાઈ, દુર્લભ છે સંત તુકારામ, બરાબર. કૃષ્ણ ભક્તિ એ સામાન્ય નથી. ઇસ્કોન, ગૌડીય મધ્વ સંપ્રદાય, ભગવદ ગીતા સમજવી, ભાગવતમ સમજવું, તમને એમ થાય કે આ 8 થી 9, 8 થી 9:30 ના ક્લાસ, આ કોઈ સામાન્ય ચર્ચાઓ છે જ નહીં. બહુ બધી સુકૃતિઓ હોય તો જ પોસિબલ છે. હવે આ નિરાકારવાદીઓના
ગાલે તમાચો મારે ભગવાન સ્વયં આ શ્લોકની અંદર, કે જે કોઈ મને પૂર્ણ રીતે નથી જાણતા, અવ્યક્તમ વ્યક્તિ માપન્નમ, અવ્યક્ત એ મૂર્ખાઓ એવું માને છે કે હું પેલા નિરાકાર હતો, નિરાકારમાંથી મેં વ્યક્તિત્વ ધારણ કર્યું અને પછી એવું માને છે કે પાછો હું નિરાકાર થઈ ગયો. તો એમ કે છે કે આ અલ્પ જ્ઞાની છે, અબુદ્ધય શબ્દ વાપરે છે, અબુદ્ધય બુદ્ધિ વગરના. ભગવાન એમ કે બુદ્ધિ વગરના છે. અરે નિરાકાર પ્રકાશ બ્રહ્મ જ્યોતિ મારા શરીરમાંથી નીકળતું તે જ છે. ભગવાન કે છે નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. હમણાં આગળ કે છે કે ભાઈ જે નીકળે તો મારા શરીરમાંથી નીકળતું તે જ છે, અલ્ટિમેટ ટ્રુથ નથી. ઘણા બધા એમ કે છે. ઘણા તો એવું માને છે કે રામચંદ્રજી, કૃષ્ણચંદ્રજી, પરશુરામ આ બધા અવતારો છે ને એ નિરાકારમાંથી આવે છે. અલ્ટિમેટ ટ્રુથ તો પ્રકાશ છે. એના જેવી વસ્તુ છે. રોડ ઉપર 4 લેન ઉપર જતા હોય ને, સામેથી કાર આવતી હોય ને, બરાબર, રાત્રે આમાં ઘણા પ્રભુજીઓ ડ્રાઈવ કરતા હશે તો સામેથી પ્રકાશ દેખાય, આપણે અંજાઈ જઈએ, બરાબર. આપણે ઓલું ડીપર મારી, ભાઈ તું થોડુંક ડાઉન કર, લો બીમ કર તો મને કઈક દેખાય. આપણે એવું માની લઈએ ત્યાં ખાલી પ્રકાશ જ છે, કાર નથી. ત્યાં કાર નથી, ખાલી પ્રકાશ આવેલો આવે છે. મૂર્ખ છે આપણે, ખબર હોવી જોઈએ કે એની પાછળ કાર છે. એના જેવી વસ્તુ છે. હવે આ આગળના શ્લોકમાં ભગવાન કહી દે છે કે હું મૂર્ખાઓની સામે પ્રગટ નથી થતો. ઘણા મૂર્ખા એમ કે ભગવાન હોય તો મારી સામે પ્રગટ થાય. યાર ભગવાન નવરાજ તારી સામે પ્રગટ થવા માટે? હજારો વર્ષ હિમાલયમાં એક પગે ઉભા રહી એની સામે નથી પ્રગટ થયા, તારી સામે શું પ્રગટ થવાના હતા? નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃત. ભગવાન કે હું થાતો જ નથી. મૂર્ખ અને અલ્પ બુદ્ધિ વાળા હોય ને મૂર્ખાઓ, એની સામે હું મારી જાતને કોઈ દી પ્રગટ નથી કરતો. મૂઢો એમ ના મી જાનાથી, મૂઢો એમ ના ભી જાના. મૂર્ખાઓ મને કોઈ દી ઓળખી શકવાના નથી. ભગવાન સ્વયં ધરાતલ ઉપર હતા ને ત્યારે દુર્યોધન, દુશાસન, ધૃતરાષ્ટ્ર નહોતા ઓળખી શકતા કે આજ કૃષ્ણ આજ નારાયણ છે. અર્જુનને ખબર હતી, કુંતી દેવીને ખબર હતી, ભીષ્મદેવને ખબર હતી, ભાગવતમાં લખે છે સુખદેવજી, ખબર હતી કે આજ નારાયણ છે, બરાબર. તો ભગવાન મૂર્ખાઓની સામે પ્રગટ થાય નહીં. ભગવાન અંતરંગા શક્તિ, બરાબર. નાહમ પ્રકાશ સર્વસ્ય, એનો પોતાનો પ્રકાશ, એનું પોતાનું તેજ, એના દ્વારા પોતાની જાતને ઢાંકી દે છે. જોઈ જ ના શકે. ઓલા કેટલાય બધા હિમાલયની ગુફામાં તપ કરવા જાય ને, કેટલાય વર્ષ તપ કરે, ઓ ભગવાન પ્રત્યે પ્રેમ ના હોય, તપસ્યા કરે, પછી બહુમાં બહુ તો બ્રહ્મ, બરાબર, નિરાકાર પ્રકાશ સુધી પહોંચી જાય. પછી આવીને સમાજમાં એમ કે ભાઈઓ ભગવાન જેવું કઈ નથી, પ્રકાશ પ્રકાશ પ્રકાશ, બીજું કઈ નથી. અરે ભાઈ, એ પ્રકાશની પાછળ ભગવાન હતા. યોગ માયા સમાવૃત. યોગ માયાનો પડદો માત્ર ભગવાન એના ભક્તો માટે ખોલે છે, બીજા કોઈ માટે નથી ખોલતા. ભગવાન કે છે હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ તરીકે હું બધું જાણું છું. ભૂતકાળમાં જે થઈ ગયું એ જાણું છું, વર્તમાનમાં જે થાય છે જાણું છું, જે કઈ થવાનું છે બધું જાણું છું. ત્રિકાળ જ્ઞાની છું. સર્વ જીવોને હું જાણું છું, મને કોઈ જાણતું નથી. ભગવાન કે છે ને મને કોઈ નથી જાણતું, બરાબર. મેં કીધું એમ, ભગવદ ગીતા વાંચવી નથી, ખોલવી નથી, તો ક્યાંથી કૃષ્ણને જાણીશું આપણે? હવે આગળ કે છે જે મનુષ્યોએ, હવે કોણ ભક્તિમાં દ્રઢતા પૂર્વક પરોવાઈ જાય? ભગવાન અહીંયા કે છે ભક્તિમાં દ્રઢતા પૂર્વક પરોવવું. આનો મતલબ શું? તો ભગવાન કે છે કે યેશામ તો અંતગતમ પાપમ, એના બધા જ પૂર્વ જન્મના પાપ કર્મ, આ જન્મના બધા પાપ કર્મ સમૂળગા નાશ થઈ ગયા હોય. બધા જ પાપ કર્મો સમૂળગા નાશ થઈ ગયા હોય અને એને પુણ્ય કર્મ કર્યા હોય. પુણ્ય કર્મમાં પણ ભક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ કર્યા હોય તો, ભોગો ઉન્મુખ નહીં, મુક્તિ ઉન્મુખ નહીં, પુણ્ય કર્મમાં ભક્તિ ઉન્મુખ પુણ્ય કર્મ જેને કર્યા હોય, લેવલ 2 માં આપણે થોડુંક ડિટેલમાં જઈશું ત્યાં. તો આવા પુણ્ય કર્મ કર્યા હોય ને તો ભગવાન કહે છે કે મોહના દંડોને પાર કરી દે, સુખ દુઃખ લાભ હાનિ પાર કરે. અને ભજનતે મામ દ્રઢ વ્રતા, મારું ભજન કરી શકે દ્રઢ નિશ્ચય પૂર્વક, ત્યારે થાય છે, સરળ નથી. અને છેલ્લા 2 શ્લોક ની અંદર થી અર્જુનજી આ બધા શબ્દો ઉપાડી લેવાના છે, જે મેં જો આમાં રેડ કરીને હાઇલાઇટ કર્યા છે ને, બ્રહ્મ, અધ્યાત્મમ, આ શબ્દ ઉપાડી લેવાના છે. આગળના અધ્યાયમાં પૂછવાના છે ભગવાનને કે જે બુદ્ધિશાળી મનુષ્યો જરા મરણ માંથી મુક્ત થવા પ્રયત્ન કરતા હોય કે ભાઈ ફરીથી આ જગતમાં નથી આવું, એ મારી ભક્તિનો આશ્રય લે છે, તેઓ વસ્તુ તો બ્રહ્મ છે, એ દિવ્ય છે. બ્રહ્મ એટલે બ્રહ્મનો અર્થ બધે નિરાકાર બ્રહ્મ નહીં. બ્રહ્મ એટલે દિવ્ય. ભગવાનના ભક્તો પણ બ્રહ્મ છે, ભગવાનની સેવા પણ બ્રહ્મ છે, બરાબર. ભગવાનના પાર્ષદો, ભગવાન સાથે જોડાયેલો બધું જ બ્રહ્મ છે, બરાબર. કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પણ જાણે, એને ખબર છે કે મારે શું કરવાનું છે, બરાબર. આ શ્લોકમાંથી આગળ બ્રહ્મ અને અધ્યાત્મ, આ શ્લોકમાંથી અધિભૂતમ, અધિદેવમ, અધિયજ્ઞ,
પ્રયાણ કાલે આ બધા શબ્દ અર્જુન ઉપાડી લેવાના છે અને આગળ પૂછશે ભગવાન સમજાવો અધિભૂતમ શું, અધિદેવમ શું. બરાબર. જે મનુષ્ય મને પરમેશ્વરને મારી પૂર્ણ ચેતનામાં રહીને જગતનું, આ જગતનું, દેવોનું એટલે સ્વર્ગનું, બરાબર, અને યજ્ઞની સર્વ પદ્ધતિઓ આગળ પાંચમા અધ્યાયના છેલ્લા શ્લોકમાં કીધું હતું ભોક્તારમ યજ્ઞ તપસ્યા. અહીંયા ફરીથી કહે છે, બરાબર, કે યજ્ઞની બધી પદ્ધતિઓ, બરાબર, બધા જ દેવી દેવતાઓ, બધા જ જગત, અનંત બ્રહ્માંડો એનો નિયામક રીતે મને જાણે છે. એ મૃત્યુ સમયે મને ભગવાન તરીકે જાણે અને સમજી શકે છે. મૃત્યુ સમયે ભગવાનને જાણવા, બરાબર, એનાથી શું ફાયદો થાય? મૃત્યુ સમયે જીભ ઉપર ભગવાન રામ, ભગવાન કૃષ્ણચંદ્રનું નામ હોય, શું એનાથી એ શું છે? એ આગળ 8મો અધ્યાય આવવાનો છે. આ પ્રયાણ કાલે ઉપરથી આખું ચેપ્ટર આવવાનું છે, ત્યારે આપણે ચર્ચા કરવાના છે, બરાબર. તો આવી રીતના જે 7મો અધ્યાય છે, ભગવાન વિશેનું જે જ્ઞાન છે આપણે પ્રાપ્ત થાય અને આપણે ખબર પડે કે ભગવાન આપણને બધા પ્રયત્ન દ્વારા ધામમાં લઈ જવા માટે એ આતુર છે. પણ આપણે બધા અહીંયા બહુ મજા છે, અહીંયા બહુ મજા આવે છે. અમારા ધામમાં આવું નથી, આપણે ભગવદ ગીતા વાંચવી નથી, સમજવી નથી, બરાબર. બધા ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યું. તમારો બધાનો ખૂબ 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 આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ એવરીવન. હરે થેન્ક કૃષ્ણ. યુ.